नमो अरहंताणं नमो सिद्धाणं नमो आयरियाणं नमो उवज्जायाणं नमो लोये सव्वसाहूणं। मोक्ष मार्ग प्रकाशक नवमो अधिकार सम्यक दर्शनादिक नु साचु लक्षण पाना नंबर 320। पंडित टोडरमल जी मोक्ष मार्ग प्रकाशक ना नवमा अधिकार ना प्रारंभ में जे बात कही थी कि हवे आ अधिकार मा मोक्ष मार्ग नु वर्णन करशु अने मोक्ष मार्ग कोई सम्यक दर्शन एकला सम्यक दर्शन नु नाम नथी। जेने तत्वार सूत्र मा कयु के सम्यक दर्शन सम्यक ज्ञान अने सम्यक चारित्र आ त्रणेयनी एकता नु नाम मोक्ष मार्ग छे। आ एकता उपर खास जोर छे तो ए सम्यक दर्शन आदि कहीने आ प्रकरण मा सम्यक दर्शन सम्यक ज्ञान अने सम्यक चारित्र नु लक्षण कहे छे। कारण के जेने प्रगट करवू होय एने जो यथार्थ रूपे न जाने तो एने खबर पण केवी रीते पड़े के आ जेनु मारु साध्य हतुं ए साध्यनी प्राप्ति थई के नहीं। एटले अशुद्ध पर्यायनु ज्ञान पण जोईए शुद्ध पर्यायनु पण ज्ञान जोईए अने अशुद्ध पर्याय के शुद्ध पर्याय ए दृष्टिना विषयमां गर्भित नथी। दृष्टिनो विषय भूत त्रिकाळी ध्रुव भगवान आत्मा आ बन्ने थी जुदो छे बन्ने अवस्थाओ थी जुदो छे अने एवा त्रिकाळी ध्रुव द्रव्य स्वभावनी महिमा जोईए। ए जीवने मिथ्या दर्शननी पर्यायनो व्यय अने सम्यक दर्शननी पर्याय सहज रूपे प्रगटे छे। मिथ्या दर्शननी पर्याय नो व्यय थाय अने सम्यक दर्शननी पर्यायनो ज्यारे उत्पाद थाय त्यारे परिणति मा थोड़ी पण जो चंचलता उत्पन्न थाय तो समझवू के जीव ने द्रव्य दृष्टि नु जोर नथी। द्रव्य दृष्टि छूटी गई। द्रव्य दृष्टि तो एनु नाम छे के पर्याय मा कोई पण प्रकारनु परिणमन थाय पण ए परिणमन ने लईने द्रव्य स्वभाव उपरथी एनी दृष्टि न छूटे। पर्याय मा औपशमिक भाव प्रगट थाय के क्षायोपशमिक भाव प्रगट थाय के क्षायिक भाव प्रगट थाय एने ए वातनी जागृति रहे के उत्पन्न थवा वालो जे भाव छे ते नियम थी व्यय थवा वालो छे अने जे उत्पन्न अने व्यय थवा वाला भाव छे ते त्रिकाळी ध्रुव भगवान आत्मा थी महान नथी। अने आना बल पर ए लक्ष्य जे छे त्रिकाळी ध्रुव भगवान आत्मा बे प्रकारना विकल्पो छे। जिनेन्द्र भगवाननी भक्तिना विकल्प के अत्यार सुधी एवा विकल्पो मां अटकता था के जे पाप रूप विकल्पो होता अशुभ विकल्पो परनी चर्चा परनी टीका निंदा वातो आ बधा एवामां अटकता था। हवे एवो विचार आव्यो के आ बधा अशुभमां पड़वू नथी। हवे तो शास्त्रनुं वांचन देवशास्त्र गुरुनी आराधना भक्ति आज करवू छे अने ए ज विचार आवे छे। पण एने पछी विचार आव्यो के आ जे करवाथी साक्षात ए ज्ञायकनी अनुभूति नहीं थाय। अनुभूति जे छे ए अनुभूति तो हूँ ज्ञायक छु हूँ ज्ञायक छु हूँ ज्ञायक छु ए अभ्यास करवाथी थशे। बे वात छे एक देवशास्त्र गुरु जे छे ए देवशास्त्र गुरुनी भक्ति पूजा वंदना एक आ અને બીજું છે હું જ્ઞાયક છું હું જ્ઞાયક છું હું જ્ઞાયક છું એ જ રટણ। અને આ કરવાથી નિર્વિકલ્પ આત્માની અનુભૂતિના આગલા સમયે તો આ જ વિકલ્પો હશે ને કે હું જ્ઞાયક હું જ્ઞાયક હું જ્ઞાયક એ જ વિકલ્પ હશે। આ વિકલ્પ તો નહીં હોય દેવશાસ્ત્ર ગુરુની ભક્તિના ને આરાધનાના। તો હવે જો એમાંથી પણ બહાર નીકળીને હવે હું આમાં આવું કારણ કે એને તો જ્ઞાયકને પ્રાપ્ત કરવો છે તો જેણે જ્ઞાયકને પ્રાપ્ત કરવો છે આમાંથી બચીને અહીંયા આવવા માંગે છે અને એ જ જીવોને જ્ઞાયકની પ્રાપ્તિ નથી થતી। એનું કારણ એ છે
कारण के एने ज्ञान तत्व अने ज्ञेय तत्व वच्चे नो भेद नथी। एनी दृष्टि में ज्ञान ने ज्ञेय नो भेद नथी। जिनेन्द्र भगवान नी भक्ति रूप जे विकल्पो आवे छे ए विकल्प ये तो कहे आ मारे करवा नथी, एना करता तो हूँ ज्ञायक हूँ ज्ञायक हूँ ज्ञायक एज। जेने जागृति छे के भगवान नी भक्ति नो जे विकल्प छे ए विकल्प ए परज्ञेय छे, कर्म ना उदय थी ए भाव आवे भगवान नी भक्ति नो, ए कर्म नो उदय छे। अने हूँ ज्ञायक छु हूँ ज्ञायक छु ए पण विकल्प छे, ए पण कर्म ना उदय थी आवे छे। बे औदयिक भाव छे, अने औदयिक भाव उपर जेनी दृष्टि छे के आ नहीं जोईए ने आ जोईए, जेने औदयिक भाव उपर दृष्टि छे एने पारिणामिक भाव स्वरूप जे ज्ञायक भाव छे एनी अनुभूति नथी थती। एने ए जागृति रे के जो आ ज्ञायक छु हूँ ज्ञायक छु हूँ ज्ञायक छु ए विकल्प एटलो रुचे छे के जेना कारणे सत्ता स्वरूप त्रिकाली ज्ञायक जे छे ज्ञान पर्याय एने विषय बनावती वंचित रही जाय छे। आमा एक धैर्य जोईए के आमा पण न अटकवानो अर्थ है कि त्रण वात छे। आ एक सत्ता स्वरूप न्यायक जे हयात स्वरूप जे छे हाजर छे न्यायक, आ छे के हूँ ज्ञायक छु एवो विकल्प, हूँ ज्ञायक छु एवो विकल्प, त्रण वात छे। अने एक छे ज्ञान पर्याय, आ त्रणे ने समझवी जरूरी छे। एक छे त्रिकाली ध्रुव भगवान आत्मा जे ज्ञायक जे सत्ता स्वरूप छे, एने सत्ता स्वरूप कयो छे। सत्ता स्वरूप एटला माटे कारण के एनुं अस्तित्व त्रिकाल छे, त्रिकाल छे। अने आ हूँ ज्ञायक छु एवो विकल्प जे एक क्षण नो छे, आजे आपणने भाव आवे छे हूँ ज्ञायक छु हूँ ज्ञायक छु हूँ ज्ञायक छु, आ विकल्प। અને જ્ઞાનની પર્યાયમાં જેવી રીતે તમને હરવા ફરવાના ભોજન કરવાના એ વિકલ્પ આવ્યા છે, અને એ વિકલ્પ આવ્યા એ વિકલ્પ કોઈ કર્મ ના ઉદયથી આવ્યા અને જ્ઞાનની પર્યાયમાં જણાયા, તો હું જ્ઞાયક છું એવો જે વિકલ્પ આવ્યો એ પણ જ્ઞાનની પર્યાયમાં જણાયો, અને જેવો જ્ઞાનની પર્યાયમાં આ વિકલ્પ જણાયો તો એને એટલો રૂચ્યો કે આજનો મારો આખો દિવસ હું જ્ઞાયક એમાં જ ગયો। એને એ વાત યાદ નથી આવતી કે આખો દિવસ વિકલ્પોમાં જ ગયો, અને એમાં જે સંતુષ્ટ થયો આ જે સત્તા સ્વરૂપ ન્યાયક જે આ જ્ઞાનની પર્યાયમાં જણાવવો જોઈએ એ ન જણાયો, કારણ કે આ હું જ્ઞાયક એ જ જ્ઞાનની પર્યાયમાં જણાયું અને એમાં એને સુખ માન્યું। જે વાત કીધી ગજપંથાની જાત્રામાંથી પાછા ત્યારે બધાએ કીધું બોલો આજ કે આનંદ કી જય, આજ કે આનંદ કી જય, વળતા શું છે કીધું કયો આનંદ, આજ કે આનંદ કે આખો દિવસ આમાં નામાં ગયો કે હું જ્ઞાયક, એનો મતલબ એ કે વિકલ્પોમાં તન્મય થયા એની જઈ। આ વિકલ્પ તો રાગ છે, અને રાગ તો ઇન્દ્રિય સુખ છે, આ મનનું નિમિત્ત પણ હોય છે। આજે હું જ્ઞાયક છું આવો જે વિકલ્પ છે એમાં ભલે આ આંખેથી જે હું આ વાંચી રહ્યો છું હું જ્ઞાયક છું એમાં આંખનું નિમિત્ત છે, તમે કીધું કે હું જ્ઞાયક છું એવું જે મેં સાંભળ્યું એમાં કાનનું નિમિત્ત છે, અને જેમાં બે નતું ને આખો દિવસ જે ચાલ્યું હું જ્ઞાયક એમાં મનનું નિમિત્ત પણ છે। એ પરના નિમિત્તે થવા વાળો જે આ વિકલ્પ હતો એ વિકલ્પ એટલો રૂચે છે જીવને કે જેના કારણે જ્ઞાનની પર્યાયનું જ્ઞેય એ બને છે, ત્યારે અંદરમાં એટલો સંતુષ્ટ થાય છે એવી જાગૃતિ નથી કે આ પરજ્ઞેય છે। સુમેરુ પર્વત જ્ઞાનની પર્યાયમાં જણાય તો પણ જ્ઞાનમાં મળતો નથી, એમ આ હું જ્ઞાયક છું એવો વિકલ્પ પણ જ્ઞાનની પર્યાયમાં મળતો નથી, એ તો વિકલ્પ જ રહ્યો। જ્યારે આ જ્ઞાયક જે સત્તા સ્વરૂપ જ્ઞાન પર્યાયમાં જણાય ત્યારે અભેદ એવી નિર્વિકલ્પ આત્માનુભૂતિ થાય છે, પણ એ ત્યારે જ જણાય આ વિકલ્પમાં પણ એને રસ ન હોય તો। અનિત્યમાં જેને રસ નથી રહ્યો એ જ જીવ આ બલિદાન આપી શકે છે કે આમાં પણ અટકવા યોગ્ય નથી, અને સહજ એવી સ્થિતિ પરિણતિની નિર્મળતા પણ એવી સહજ હોય, આ પણ વિકલ્પ ન હોય કે મારે આનો વિકલ્પ નથી કરવો આના ઉપર, એ પણ એને અનિત્યપણું જાણીને અસાર જાણીને એમાંથી પણ ઉપયોગ હટી જાય છે। આ વાતને યાદ રાખીને કે પૂર્વે અનેક વાર આ થઈ ચૂક્યું, આ પણ પૂર્વે અનેક વાર થઈ ચૂક્યું, કારણ કે જે દ્રવ્યલિંગી મુનિ જે સાધના કરે છે તેને ખબર નહીં હોય કે હું આત્મા છું, આ વિચાર નહીં કરતા હોય, એ વિચાર કરે છે ત્યારે જે વિકલ્પો જે ઉત્પન્ન થાય છે એ વિકલ્પોમાં જે સંતુષ્ટિ, આજનો દિવસ બહુ સારો ગયો,
આજનો દિવસ સારો ગયો એનો આનંદ માન્યો, આજનો દિવસ એટલે આજની બધી અવસ્થાઓ, ગઈકાલની પણ અવસ્થા, આવતીકાલની અવસ્થા અને આજની અવસ્થા, આજનો દિવસ સારો ગયો એટલે પર્યાયમાં બહુ આનંદ આવ્યો. જેનો અંદરમાં સાચો આનંદ અને આજનો દિવસ નહીં, આ ત્રિકાળી ધ્રુવ જ્ઞાયક જે પર્યાયમાં અનુભવાયો એનો આનંદ છે, એનો આનંદ છે. અહીંયા હું નિર્વિકલ્પ સુખ સ્વરૂપ છું, હું સુખ સ્વરૂપ છું એવો જે વિકલ્પ જ્યાં થાય છે એનું નામ તો દુઃખ છે. હું સુખ સ્વરૂપ છું આવો જે વિકલ્પ થયો એનું નામ દુઃખ છે, સુખ સ્વરૂપ છું એવી જે અનુભૂતિ એનું નામ જ સુખ છે, વિકલ્પનું નામ તો દુઃખ છે. હવે આટલી સૂક્ષ્મતા હોવા છતાં એ જીવ આ હું નિર્વિકલ્પ સ્વરૂપ, હું જ્ઞાયક, હું શુદ્ધ એમાં એવો અટકી જાય છે કે પહેલા પણ અટક્યો તો પુત્ર પત્ની સગા સંબંધી એ બધી અનિત્ય અવસ્થાઓમાં, અને અહીંયા પણ છેલ્લે છેલ્લે પણ અટકી ગયો અનિત્ય અવસ્થામાં. નિત્ય જ્ઞાયક ભગવાન આત્મા એની દ્રષ્ટિમાં ન આવ્યો. જ્યારે જ્ઞાનની પર્યાયમાં આ જ્ઞાયક જણાય છે ત્યારે આ જે જ્ઞાયક છું જ્ઞાયક છું એવા વિકલ્પ એ તરત જ અસ્ત પામતા ગયા, એ પોતે એવા નીકળતા ગયા. કારણ કે એ જે છે એ ટક્યાતા કોના કારણે? કોઈ પણ વિકલ્પ ટકે છે એ વિકલ્પની મહિમાના કારણે. પત્ની પ્રત્યેનો પ્રેમનો ભાવ છે, કેમ આ જીવન ટકે છે? કારણ કે માન્યું છે કે આ પ્રેમ તો ખરેખર એવો પ્રેમ, આવો પ્રેમ હું કરું કે જીવનમાં કોઈએ ન કર્યો હોય, કોઈને ન કર્યો હોય, ક્યાંય ન કર્યો હોય એવો પ્રેમ. તો એટલો ઉપાદેય લાગે છે એટલે જીવનમાં પ્રેમ છૂટતો જ નથી. અને જો એમ લાગે અરે હું આમાં ક્યાં ફસાયો, તરત જ એ પ્રેમનો ભાવ છૂટવા લાગે. વિકલ્પ તો એટલે જ ઉત્પન્ન થતા હોય છે કારણ કે વિકલ્પને સુખરૂપે માન્યા છે. અને આ જ્ઞાયક છું એવો વિકલ્પ જેને સુખરૂપે માન્યો છે એને જ્ઞાયકની અનુભૂતિ નથી થતી. આ જ્ઞાન જ્યારે સાક્ષાત જ્ઞાયકને અનુભવે એ નથી થતું, કારણ કે આ વિકલ્પ જ આ અનિત્ય. જ્ઞાન પર્યાય અનિત્ય છે, આ વિકલ્પ અનિત્ય છે. અનિત્ય અનિત્યમાં તન્મય થાય છે, અનિત્ય જ્યારે નિત્યમાં તન્મય થાય ત્યારે આ અનિત્ય જે છે એ પણ નિત્ય થાય છે. પણ આ સામેવાળું અનિત્ય હતું તો આ નિત્ય થાય કેવી રીતે? અભેદ થાય કેવી રીતે? અભેદ તો આની સાથે જ થઈ શકે. અનિત્ય એ નિત્ય થઈ જાય છે નિત્યનો આશ્રય લઈને. ક્ષણિક પર્યાય પણ નિત્ય થાય છે નિત્યનો આશ્રય લઈને. કારણ કે એ પર્યાય એમ જાણે છે, આ પર્યાય જે છે ને જાણે છે, શું જાણે છે? કે હું ત્રિકાળી જ્ઞાયક એમ જાણે છે. હું તો આ ત્રિકાળી તમે જયારે માનો કે તો તમે થઈ ગયા તમે. કારણ કે તમે જેમ માન્યું જે વસ્તુ છે, 1 કરોડ રૂપિયાનો ઢગલો પડ્યો છે, તમે માન્યું કે હું આનો માલિક, તો તમે હવે એના માલિક થયા. અંદરમાં માન્યું તો એ જ છે ને, હવે વસ્તુ ક્યાં ભલે પડી પણ એ અહીંયા આવી ગઈ છે, તમારામાં પૂરેપૂરી પરિણમી ગઈ કે હું આ હવે ત્યાં નથી, હવે અહીંયા આવી છે. તો આ જ્ઞાયક તો અહીંયા છે. જ્ઞાન પર્યાય ત્યારે એમ જાણે છે કે આ જ્ઞાયક તે હું, ત્યારે એ પર્યાય એક ક્ષણની નથી. કારણ કે આ જ્ઞાયક ત્રિકાળી છે, આ પર્યાય કે છે હું ત્રિકાળી જ્ઞાયક, એટલે આ પર્યાય પણ ત્રિકાળી છે. હું ત્રિકાળી ત્યાં. અને અત્યાર સુધી શું થતું હતું કે જ્ઞાયકના વિકલ્પમાં ક્ષણિકમાં માનતી હતી કે આ હું, તો આ તો ક્ષણિક હતું, તો પર્યાય પણ ક્ષણિક જ રહેશે. નિત્યના લક્ષ્ય તે પર્યાય નિત્ય થાય છે, અભેદ થાય છે, નિર્વિકલ્પ થાય છે. એ સ્થિતિ આ અભ્યાસના બળ પર આવે, ઉપાદેય બુદ્ધિ ન સ્થપાય એની એ જાગૃતિ રહે. અને કોઈ પણ પરની કોઈ પણ પ્રકારની ક્રિયા કરતા જેમ આજે આપણે વાત કરી એ જાગૃતિ રહે. આવું પૂર્વે અનેક વાર થઈ ચૂક્યું છે. જાતિ સ્મરણ જ્ઞાન યાદ રાખજો, પૂર્વે અનેક વાર થઈ ચૂક્યું છે. અત્યારે જે હું સપના જોઉં છું કે મારો વેપાર થોડો વધારે સારો ચાલે, વધારે બીજા કોઈ સપના નથી, આટલું જે કામ ઉપાડ્યું છે આટલું પૂરું થાય, વધારે કઈ નથી, ત્યારે એ જાગૃતિ રહી કે પૂર્વે આવું અનેક વાર થઈ ચૂક્યું છે, પૂર્વે આવું અનેક વાર થઈ ચૂક્યું છે. કારણ કે વિકલ્પોની પૂર્તિ ગમે તેવી થશે, તેમ છતાં પણ જ્ઞાયકની વાત જો તમને મળતી હોય તો પણ વિકલ્પ તો ઉભા ઉભા જ છે, પાછા કંઈક ને કંઈક અપૂર્ણતા લાગશે. એક ક્રિશ્ચિયને જીવનમાં ઘણા બધા તપ કર્યા, તપસ્યા કરીને એટલું પુણ્ય બાંધ્યું, પુણ્યના ફળમાં એ સ્વર્ગમાં ગયો. સ્વર્ગમાં પીટર સેન્ટ હતા કે જેમણે આ વ્યક્તિને પૂછ્યું તારા જીવનમાં તે ઘણા બધા પુણ્ય કર્યા છે એવું મારા જ્ઞાનમાં જણાયું છે, બોલ તારી શું ઈચ્છા છે? મારી એક જ ઈચ્છા છે
કે મારે મધર મેરીને મળવું છે, અને મને સમાચાર મળ્યા છે એવા કે મધર મેરી પણ સ્વર્ગમાં જ છે, શું તમે મારી મુલાકાત કરાવી શકશો? સેન્ટ પીટર કે હા કરાવી દઈશ. મુલાકાત કરાવી. મધર મેરીને જ્યારે આ ક્રિશ્ચિયન મળ્યો ત્યારે એને મધર મેરીને એક જ પ્રશ્ન પૂછ્યો કે તમે મને એક વાત બતાવો, તમે તમારા છોકરામાં કેવા સંસ્કાર નાખ્યા હતા, કેવી રીતે એને મોટો કર્યો, શું શું સમજાવ્યું હતું કે જેના કારણે આખા આખા જગતમાં એ ભગવાન તરીકે પૂજાય છે? કારણ કે મારી જીવનની એક સૌથી મોટી ફરિયાદ એ છે કે મારો દીકરો મારી કોઈ વાતને માન્યો નહીં આખી જિંદગી, અને મેં પણ એને ઘણો મનાવ્યો, ઘણો સમજાવ્યો, એને પણ એવી રીતે મોટો કર્યો, તો બધી પરવરિશ સારી કરી, પણ કેમ એ નહીં માન્યો? અને તમે એવું શું કર્યું હતું કે તમારા કયામાં રહ્યો, તમારું માન્યું અને આખા દેશમાં આખા જગતમાં કે આટલો મહાન થયો? ત્યારે મધર મેરીએ કીધું કે તમને કોણે કીધું હું સંતુષ્ટ છું? જીસસ ક્રાઇસ્ટ પોતે સુથાર પરિવારમાં જન્મ્યા હતા, પપ્પા સુથાર હતા, અને મધર મેરીની અને પપ્પાની જન્મથી ઈચ્છા હતી કે દીકરો સુથારી કામ કરે. મધર મેરીએ કીધું કે ભલે ગમે તે થયો પણ એ સુથાર ન થયો એનું અમને આખી જિંદગી દુઃખ રહ્યું છે. એ સુથાર કેમ ન થયો? અમારી એ ઈચ્છા હતી કે પરંપરાથી જે ચાલતું હતું એ કામ એને કેમ નહીં કર્યું? અમને પણ લાગે છે કે દીકરાએ અમારું કીધું નથી કર્યું. હવે ભગવાનનું પણ પદ મળે છે, પણ સુથારી કામ જે છે અંદરનો આગ્રહ વિકલ્પ એ પૂરો ન થાય તો દુઃખીનો દુઃખી રહે છે. ગુરુદેવ આપણને આખી જિંદગી એ વાત કહેતા, તમે પરમાત્મા, તમે પરમાત્મા, તમે પરમાત્મા, તેમ છતાંય જો કોઈ કરોડપતિ ન કહે તો અંદરમાં ચેન નથી પડતો, મને કરોડપતિ કેમ નહીં કીધું? આ એના જેવું જ છે કે ઊંચું પદ મળતું હોવા છતાં પણ નીચા પદનો એવો રસ પડેલો છે. ત્યારે એ જાગૃતિ કે આજ સુધી કોઈના વિકલ્પોની પૂર્તિ થઈ નથી અને થાય તો એમાં સંતુષ્ટ થયો નથી, નિયમથી દુઃખ જ છે. એ ભૂતકાળને સામે સાક્ષી રાખે, એને ગવાહ તરીકે રાખે કે આ મને ભૂતકાળનો અનુભવ છે, ભૂતકાળનો અનુભવ છે. ભલે ગમે એટલી મુઠ્ઠી મેં બંધ રાખી હતી, ત્યારે ખોલી ત્યારે ખાલી જ નીકળી હતી, એ જે બોધના બળે હવે આજે જે ખાસ શબ્દ વાપર્યો તો મેં, ઉબ આવી જાય, ઉબકા આવવા લાગે, ઉબકા આવવા લાગે, બસ હવે નહીં. એ વિદ્યાર્થીઓને હું એમ એક વાર ત્યાંથી ઘર આગળથી નીકળ્યા એટલે મેં એને કીધું, એક પિક્ચર ટીવીમાં આવે છે, રોજ આવે છે, ડોટ નંબર 1, તો એને એક વાર જોવા માટે બેસાડી દીધું. મેં કહ્યું ચલો જોવા માટે બેસી જાઓ. બીજા દિવસે પણ જોવા માટે બેસાડી દીધું. મેં કહ્યું ચલો બેસી જાઓ. 3 દિવસ સુધી જોયું, એ રમવા જતા હોય ત્યાંથી નીકળતા હોય, અને 4th દિવસે પછી રસ્તો બદલાઈ નાખ્યો. હવે ત્યાંથી નીકળતા જ નથી કે ભાઈ અહીંથી નીકળશું તો પાછું એકનું એક, હવે કેટલી વાર કે આ તો રોજનું થયું. હવે તો જોતા જોતા જ કે ઉબકા આવે છે, ખાવાનું નથી જોવાનું છે પણ આવે છે ઉબકા, એ જોઈને પણ હવે નથી. જો આપણને એમ લાગે કે આ જ રીતે એના ભોગ ભોગવ્યા, આ જ રીતે પૈસા કમાયા, આ જ રીતે વેપાર ધંધો કર્યો, આ જ રીતે બધું ભેગું કર્યું ને આ જ રીતે બધું ગુમાવ્યું દેહ છૂટતા, આ સેમ સ્ટોરી, એકની એક જ કથા છે. ફિલ્મોના નામ બદલાણા છે, પાત્રોના નામ બદલાણા છે, સ્ટોરી તો એકની એક જ છે કે વાસનાની પૂર્તિ દરેક ભાવમાં કરવાની ઈચ્છે અને પૂરી એકય ભાવમાં ન થઈ. એના બળ ઉપર એને આધાર બનાવીને હવે ક્ષણિકની પાછળની જે દોડ છે એ દોડ એની સહજ રૂપે ધીમી પડી જાય, એને આધાર બનાવીને. અને એવા જીવને તે નિત્યની અનુભૂતિ થાય છે જેને આ ક્ષણિકપણાનો બોધ થાય છે. નહીં તો એને નિત્યનો અનુભવ વગર, એ ક્ષણિકના બોધ વગર એ પાછો વળે તો વળે કેવી રીતે? જાગૃતિ, જાગૃતિ કે જે કંઈ પણ છે, બસ આમ નહીં કે જે કંઈ મળ્યું છે ઘણું મળ્યું, જે કંઈ મળ્યું ઘણું મળ્યું. પોઝિટિવલી જો વિચાર કરીએ તો અહીંયા બેઠા બેઠા તેટલી તૃપ્તિ થઈ જશે કે બસ ઘણું છે. કારણ કે સ્વભાવનું ભાન થતા અંદરનું બળ, તમારા વિચાર, વિચારધારા જે બદલાણી, એ વિચારધારા બદલાતા તે આ જ સ્થિતિમાં કઈ બદલાણું નહીં, આ સ્થિતિમાં પોતે સુખને પામે છે. સુખ તો એવી રીતે જ પામે છે ને, બહારમાં કંઈ મળતું તો કંઈ નથી, બહારમાં કંઈ લેવા જતા નથી, માત્ર પોતાના વિચારો, પોતાની પરિણતિ, પોતાના પરિણામ અને પોતાની પ્રતીતિ નું યથાર્થ પરિણમન થાય છે. સહજ પલટવાળ શ્રદ્ધા ગુણની પર્યાય તે પ્રતીતિ, જ્ઞાન ગુણની પર્યાય તે પરિણામ, ચારિત્ર ગુણની પર્યાય તે પરિણતિ, અને કોઈ પણ ગુણની પર્યાય તે પરિણમન. આવી રીતે અનંત ગુણોનું અભેદ પરિણમન સહજ થાય છે. દ્રષ્ટિ પલટાઈ ગઈ કે સહજ પોતે
विचार करे तो ए, नहीं तो दुखी न दुखी छे। एक ब्राह्मण पोते पोताना घरे कोई पण भिक्षुक आवे तो ए भिक्षुक ने कंईक आपवानुं एवो नियम हतो। खाली हाथे न जाय, पण खास वात ए के भिक्षुक पण पाछो ब्राह्मण ज जोईए। कोई नो मतलब है कि ब्राह्मण अने खास करीने बौद्ध भिक्षुक जो घरे आवी जाय तो नहीं ज आपवानुं। पत्नी ने कही दीधुं के बौद्ध भिक्षुक आपणा घरे आवे तो नहीं आपवानुं, कंई ना पाड़जे। सदभाग्य थी दुर्भाग्य थी एज दिवसे बौद्ध भिक्षुक घरना दरवाजे आव्या। पत्नीए तो हाथ जोड़ीने कही दू क्षमा करजो, आपने भिक्षा नहीं मळे। ए बौद्ध भिक्षुक जता रह्या। रात्रे पति घरे आव्या, पति ने बात करी के बौद्ध भिक्षुक आव्या था अने आपे जेम कीधुं ए रीते ने जवाब आपी दू, भाई आम नहीं मळे, जता रह्या छे। के बराबर छे के आम ज करवानुं। बीजा दिवसे फरी थी एज बौद्ध भिक्षुक दरवाजा पर आव्या अने त्यां भिक्षा मांगी अने आज जवाब क्षमा करजो, आपने भिक्षा नहीं मळे। बौद्ध पुराणों में सत्य कथा छे, आवी रीते रोज ए बौद्ध भिक्षुक एना दरवाजे जाए अने आज जवाब सांभळीने पाछा जाए। 11 वर्ष सुधी आ चालतुं रह्युं, रोज एक दिवस पण पड्या विना। पुराणनी सत्य कथा छे। कपिल मुनि जे जारे 11 वर्ष सुधी आवुं चालतुं रह्युं त्यारे पति ने पण कंटाळो आव्यो, हवे तो मारे एने डायरेक्ट मळवुं पड़शे के समझाय छे के नहीं, के ना पाड़ी एनो मतलब। એ દિવસે ધક્કી કરી નાખ્યું, એ દિવસે કઈ બજારમાં કઈ વસ્તુ લેવા માટે નીકળ્યા ને ત્યાં તે એમણે એ બૌદ્ધ ભિક્ષુક ને બજાર વચ્ચે જોઈ લીધા, તો ઉભા રાખે, એ ઉભા રહ્યો કે તમને સમજાય છે કે 11 વર્ષથી મારી પત્ની તમને ના પાડે છે અને આમ કે છે નહીં ભિક્ષા નહીં મળે, તો એ તમે આમ નામ રોજ રોજ આવો છો? તો કે છે કોણે કીધું મને 11 વર્ષમાં આજ સુધી કઈ નથી મળ્યું? 11 વર્ષમાં એક દિવસ પણ એવો નથી કે મને કઈ ન મળ્યું હોય। कारण के तमारी पत्नी जे बे हाथ जोड़ी मने कहे छे क्षमा करजो, आपने भिक्षा नहीं मळे, ए जे नहीं मळे एवुं कहेवामां पण मने एटलो आदर मळ्यो छे, एनी कहेवानी जे रीत हती क्षमा करजो आपने भिक्षा नहीं मळे ए हुं आदर लईने आव्यो छुं, 11 वर्षमां एक दिवस पण खाली हाथ नथी आव्यो। जरे ना हती पण नामां पण एवो विवेक हतो अने एवी विनम्रता हती, एनी नामां पण આવી વિનમ્રતા હતી। અને આપણી જો હા પણ હોય ને તો હામાં પણ એટલો તિરસ્કાર હોય, હા હા ભાઈ લઈ જાજે, ચાલ લઈ જાજે લઈ જાજે, એ એ હામાં પણ વાણીમાં એવો તિરસ્કાર હોય કે જાણે મળ્યું તો છતાં પણ નથી મળ્યું। કહેવાનું કે બદલાતું કઈ નથી બહારમાં, બધું એનું એ જ રહે છે। એ બૌદ્ધ ભિક્ષુ કે પોઝિટિવલી લઈ લીધું કે બસ મને કઈ નથી મળ્યું, એમ કે આટલો આદર તો મળ્યો છે ઘણું છે। તમે જો યથાર્થ રૂપે કોઈ પણ સ્થિતિને સ્વીકાર કરો તો ક્યાંય દુઃખ નથી, કારણ કે દરેક સમયે ત્રિકાળી ધ્રુવ ભગવાન આત્મા પરિપૂર્ણ અહીંયા છે। એને જો લક્ષમાં રાખો તો અનિત્ય આવ્યું ને અનિત્ય ગયું। ટ્રેનમાં બેઠા છીએ, પેસેન્જર આવે છે, પેસેન્જર જાય છે, પેસેન્જર આવે છે, પેસેન્જર જાય છે, એ બધાને યાદ રાખીને મારે શું પ્રયોજન છે, મારે શું પ્રયોજન છે? બસ હું ખાલી એટલું યાદ રાખું કે હું કોણ, હું કોણ, પોતે પોતાને યાદ રાખું, બાજુમાં કયા પેસેન્જર આવ્યા ને કયા ગયા એ મારું પ્રયોજન નથી। પ્રયોજન એટલું છે કે હું પોતે પોતાને ન ભૂલી જાઉં। પ્રયોજન એ છે કે આ જે ક્રોધમાન માયા લોભના જે વિકારી ભાવો છે, જે પેસેન્જરની જેમ વચ્ચે વચ્ચે એવી રીતે મળે છે ને જાય છે, આવે છે ને જાય છે, આવે છે ને જાય છે, હું સત્તા સ્વરૂપ પોતે એટલી જાગૃતિ રહી કે હું કોણ, તો હવે કોઈ ભાવ જ નથી રહેતો કે હવે આ ક્રોધના ભાવને મારે દૂર કરવાનો ઉપાય બતાવો। કારણ કે જ્ઞાનીનો એ પ્રશ્ન જ ન હોય કે ક્રોધના ભાવને દૂર કરવાનો ઉપાય બતાવો। જ્ઞાની કહે છે કે જેમ હું આ વિચાર નથી કરતો કે મને જે આ બધી વસ્તુઓ જે બારમાં મળી છે એ વધારે કેમ મળે ને હવે ઓછી કેમ મળે, એ વિચારો સમાપ્ત થઈ ગયા કે જેમ છે તેમ ઉદય અનુસાર થાય, પણ તેથી મારે શું, એવી જ જાગૃતિ અહીંયા છે કે આ જે વિકલ્પો થાય છે તે ઉદય અનુસાર થાય છે, પણ તેથી મારે શું, હું ન્યાયક છું, હું ન્યાયક છું, હું ન્યાયક છું, એ પરિપૂર્ણતાનો નિરંતર જે વિચાર ચાલતો રહે છે એ વિચાર જ નિયમથી એક સમયે અનુભૂતિ રૂપે પરિણમે છે। આ વિચારનું બળ છે, વિચારનું બળ જ એવું છે। બાકી એક ઘરમાં જે 10 જણા રહે છે અને એક જણને તે જો આવો વિચાર ન્યાયકની રૂચિનો આવે ને બાકી ન વામનામ ફરતા હોય, તો સમજવું કે આ એક જ જીવે કોઈ પૂર્વની જે સાધના કરી હતી ને એને જ આ કેરી ફોરવર્ડ કરી રહ્યો છે, એ તો બધાને કેમ ન ભાવ આવે?
એમ નહીં સમજો કે તમને કઈ નથી, આ તમારી ભલું થવાની હોનહાર છે, એટલા માટે જ તે આ ભાવ પણ આવ્યો છે, નહીં તો આ ભાવ ન આવે. અને એ આ આ ખાસ વાત એ કે આ ભગવાન આત્માની વાત અમે જયારે ઉપર ગયા ત્યારે એવી રીતે પહાડની ઉપર બધા બધા કીધું, આ નાસિક શહેર આ બધું અનિત્ય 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 એમ કરતા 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 આંગળી પછી ભગવાન ઉપર પણ આવી, આ અનિત્ય નિત્ય નહીં, આ પણ અનિત્ય નિત્ય નહીં, નિત્ય તો અહીંયા બાકી બધું અનિત્ય, ક્યાંય પણ ન અટકાય. કારણ કે ભગવાન પણ છે તો આખીર છે શું, સંયોગ માત્ર છે, એ પણ અનિત્ય, એ પણ અનિત્ય. આ રાગના દ્વેષના ભાવ એ પણ અનિત્ય. અને અહીં સુધી કે આ રાગ છે એવું જે જાણવા વાળું જ્ઞાન, કે જેને જાણ્યું ને કે મને રાગ થયો એવું જે જાણવા વાળું જ્ઞાન, એ પણ અનિત્ય, એ પણ પરની શ્રેણીમાં ગયું. કારણ કે એ એક સમયની અવસ્થા, ત્રિકાળી ધ્રુવ ન્યાયકમાં એ નથી. આ ભાવ સહિતનું ભાષણ, આ ભાવને ગ્રહણ કરે કે ત્રિકાળી તે હું, આ પણ જાય છે, ક્ષયોક્ષમ જ્ઞાન છે. આ રાગ જે છે, આ રાગ થયો એ જે જાણવા વાળું જ્ઞાન, ક્ષયોક્ષમ જ્ઞાન છે, એ ક્ષાયોક્ષમિક ભાવ છે. અને ક્ષાયોક્ષમિક ભાવ એ પારિણામિક ભાવથી જુદો છે. આ જાગૃતિ એ ભાવ કયો, કે જે રાગનો ભાવ થાય છે ભગવાનની ભક્તિનો, એ રાગના ભાવને જાણવા વાળું જે જ્ઞાન, કે આ રાગ થયો એ જ્ઞાન પણ હું નહીં. કારણ કે એ પણ કર્મના ક્ષયોક્ષમથી ખબર પડી છે કે આ રાગ થયો, એ રાગ થયો, એ થયો છે. એટલે હવે એ ભય નથી કે કાલે શું થશે, કાલે શું થશે, કાલે આ થઈ જશે તો આમ થઈ જશે તો આમ થઈ જશે. તો જેમાં કંઈ થાય છે તે હું નથી, મારામાં કંઈ થતું નથી, મારામાં કંઈ થતું નથી, મારામાં કંઈ થતું નથી, તેથી શું થશે એનો મને ભય નથી. કારણ કે મારામાં તો કંઈ થતું જ નથી, તેથી કાલે શું થશે એનો ભય નથી. આ જાગૃતિ જો આ સૂત્ર યાદ રહી જાય કે મારામાં કંઈ થતું નથી તેથી કાલે શું થઈ જશે એનો મને ભય નથી. કારણ કે હું થવા વાળું તો તત્વ જ નથી, હું તો હોવા વાળું તત્વ છું. થવાનું નામ તો પર્યાય છે, હોવાનું નામ દ્રવ્ય છે, હું દ્રવ્ય તો ભાવી. એ ક્ષયોક્ષમ જ્ઞાનથી પણ જુદો મહિમા, એ ક્ષયોક્ષમ ભાવની પણ નથી, એ પારિણામિક ભાવની છે. જે બધા ભલે ભેદ કર્યા, એક આત્મા, આ જે ક્ષયોક્ષમ જ્ઞાનના ભેદ કર્યા ને, એક આત્મા અને આ બે લોકાકાશ અલોકાકાશ, સ્વદ્રવ્ય પરદ્રવ્ય, સમ્યક દર્શન જ્ઞાન ચારિત્ર, સમ્યક દર્શન જ્ઞાન ચારિત્ર, એ કેટલા છે કે ત્રણ છે, રત્નત્રય કહેવાય છે. ચાર છે, ચાર ગતિ, પાંચ પછી પાંચ ભાવ, છ દ્રવ્ય, સાત તત્વ, આઠ કર્મ, નવ પદાર્થ, ધર્મના દસ લક્ષણ, અગિયાર પ્રતિમા, બાર તપ, તેર ચારિત્ર, ચૌદ ગુણસ્થાન, પંદર પ્રમાદ, સોળશ કારણ ભાવના, સત્તર પ્રકારના ચારિત્રની પ્રદેશ, ચારિત્રની પ્રકૃતિ, અઢાર પાપ સ્થાનકો, ઓગણીસ તીર્થંકર બાલ બ્રહ્મચારી, અલિંગ ગ્રહણના વીસ બોલ, એકવીસ પ્રકૃતિ સર્વઘાતીની, બાવીસ પરિષદ, ત્રેવીસ પ્રકારના કલ્પન દેવો, ચોવીસ તીર્થંકર, પચીસ કષાય, છવ્વીસ પ્રકારની એવી રીતે દેશઘાતી પ્રકૃતિ, એમ કરીને એક થી લઈને તમે આગળ જાઓ. તમે બહુ વર્ષો પહેલા એક પુસ્તક લખ્યું હતું, અંક અંકિત અધ્યાત્મ, એક થી હજાર સુધીનો એક પણ આંકડો એવો નથી જેમાં જૈન ધર્મનું ખાસ કંઈ નથી. પાંચના આંકડા ઉપર પંચાવન વસ્તુ છે, ચારના આંકડા ઉપર ચાલીસ વસ્તુ છે. ઓહો, પતિયો, ન્યાયક નહીં મળે. જેને ક્ષયોક્ષમ જ્ઞાન વધારે મહિમા વાળું લાગ્યું એને ન્યાયક નથી મળતો. વાત ખાસ એ કેવી છે, આ પણ આવે છે ને જાય છે, આ પણ અનિત્ય છે, આમાં પણ અટકવાનું નથી. જીનાગમ ઘણું અગાધ છે, ઘણું વિશાળ છે, એ પંદરસો શાસ્ત્રોનું સ્ટડી કરીને બધું કર્યું પણ એ ન્યાયકથી મહાન નથી. કારણ કે આવે છે ને જાય છે, આવે છે ને જાય છે, આવે છે ને જાય છે, એ જાગૃતિ એની પણ મહત્વ. એટલા માટે પછી ત્યાં એ કોઈ પ્રશ્નનો જવાબ તમને પૂછું તમને ન આવડે ત્યારે તમને દુઃખ ન થાય, અરે આ ન કેમ આવડ્યું, આ કેમ નહીં આવડ્યું, આટલી વાત ભૂલાઈ ગઈ. એ જે ખેદ થઈ રહ્યો છે એક જ વાત છે કે ક્ષયોક્ષમ જ્ઞાનને મહિમા આપી હતી અને એ ક્ષયોક્ષમ જ્ઞાન ત્યાં નથી, એના કારણે આ દુઃખી થઈ ગયા છે. એના જેવું જ છે કે જેમ સંયોગોમાં કોઈ અટક્યો તો આ ક્ષયોક્ષમ ભાવમાં અટક્યો. અટકવાનું ક્યાંય નથી, અટકવાનું ક્યાંય નથી. જે છે એ બધાથી જુદું પોતાનું સ્વરૂપ છે એનો સ્વીકાર, એનું નામ પ્રતીતિમાં થયેલો સ્વીકાર, એનું નામ સમ્યક દર્શન. જ્ઞાનમાં થયેલો સ્વીકાર એનું નામ સમ્યક જ્ઞાન, અને ચારિત્રમાં થયેલા સ્વીકારનું નામ, લીનતાનું નામ સમ્યક ચારિત્ર. એને હવે સૂક્ષ્મતાથી અહીંયા બતાવે છે જે હવે લઈએ છે. અસલી મોક્ષ માર્ગ પ્રકાશક હવે શરૂ થાય છે.
जो जे रीते हूँ तमने कहू ए रीते तमे जो अंदर माथी भाव ने ग्रहण करीने जो एने सांभळशो ने तो खबर पड़शे आमां शुं भाव छे अने नियम थी ऊंडा उतराशे पण ए ज रीते भाव ग्रहण करशो तो चारित्राणी मोक्ष मार्ग एकता श्रद्धा नु बल छे हवे सम्यक दर्शनादिक नु साचु लक्षण कहीए छे विपरीत अभिनिवेश रहित जीवादि तत्वार्थ श्रद्धान सम्यक दर्शन नु लक्षण छे। जीव अजीव आश्रव बंध संवर निर्जरा अने मोक्ष ए सात तत्वार्थ छे। एनु जे श्रद्धान अर्थात आमज छे अन्यथा नथी एवो प्रतीति भाव ते तत्वार्थ श्रद्धान छे तथा विपरीत अभिनिवेश जे अन्यथा अभिप्राय तेथी जे रहित ते सम्यक दर्शन छे। एक बात आप समझवा जेवी छे तत्वार्थ सूत्र जे छे ने ये आगम पद्धति वड़े छे अने समयसार अध्यात्म पद्धति वड़े शैली बेनी अलग छे भाव एक छे बन्ने मा सम्यक दर्शन नी परिभाषा तो बताई छे पण जो एमा ऊंडाण मा जईने जो एने न समझे तो बहु विरोध लागे तत्वार्थ सूत्र मा ने समयसार मा। तत्वार्थ सूत्र मा सीधी वात करी के तत्वार्थ श्रद्धानम सम्यक दर्शन नहीं आ एनो ते आधार बनावी ने चोखी वात लखे छे के जीव अजीव आश्रव बन संवर निर्जर ने मोक्ष एनी श्रद्धा नु नाम सम्यक दर्शन छे। અને અમૃતચંદ્ર આચાર્ય કુંદકુંદ આચાર્ય સમયસરમાં સ્પષ્ટ કહે છે અમારે નવ તત્વોની પરિપાટીમાં નથી પડવું અમને તો એક આત્મા જ પ્રાપ્ત થાવ એનું નામ સમ્યક દર્શન છે। તો કે આ નવનું નામ નવમાં શ્રદ્ધા કરવાનું નામ સમ્યક દર્શન કે એકમાં અને જો એકની શ્રદ્ધાનું નામ સમ્યક દર્શન છે તો નવમાં પડવું શા માટે અને નવની શ્રદ્ધાનું નામ સમ્યક દર્શન છે તો પેલી ડેફિનેશન ખોટી થઈ કે એમાં અધૂરી થઈ પાર્શિયલ થઈ હજી બાકી બધું તો રહી ગયું પછી આ અપેક્ષા સમજે કે એ આગમના દ્રષ્ટિકોણથી છે એ સૈદ્ધાંતિક દ્રષ્ટિકોણથી છે અને આ અનુભવ ગોચર દ્રષ્ટિકોણથી છે આ અનુભવની વાત છે એમાં બધું ગર્ભિત છે પણ એના વિકલ્પો નથી। અજીવની શ્રદ્ધા છે આશ્રવની શ્રદ્ધા છે બધાની શ્રદ્ધા છે જ્યાં કીધું ને કે અમારે નવ તત્વોની પરિપાટીમાં પડવું નથી નવ તત્વોની પરિપાટીમાં પડવું નથી એટલે અમે એને જાણતા નથી અમારે જાણવું નથી કારણ કે અમારી તાકાત નથી એમ નહીં અમે એને સારી રીતે જાણી લીધું એટલે હવે અમારે એમાં પડવું નથી એમ જાણ્યા વગર પડવું નથી એમ ન કે નહીં તો એકવાર તો કે લાઈ જાણી લઉં ક્યારે કે ઇમ્પોર્ટન્ટ ન હોય પણ એ જાણ્યું નવે નવ તત્વને જાણ્યા ને એમાં એ વાત જાણી કે સારભૂત તો ભગવાન આત્મા છે તો પછી ઉમાસ્વામી એ નતું જાણ્યું કે નવ તત્વને જાણીને પછી સારભૂત ભગવાન આત્મા છે એમણે પછી નવ કેમ કીધું તો કે એટલા માટે કે જેને હજી અભ્યાસ કરવા માટે પેલું ડગલું માંડ્યું છે એને તો એ સાથે સાથ સમજવા જરૂરી છે એટલે ત્યાં આ પરિભાષા બતાવી છે તત્વાર્થ શ્રદ્ધાનમ સમ્યક દર્શનમ બંનેની બંને આગમ શૈલી અને અધ્યાત્મ શૈલી બંને મહત્વપૂર્ણ છે એ તો સમ્યક દર્શનની પરિભાષા આજે છે ને એ તો પહેલા કહી દીધું સમ્યક દર્શન જ્ઞાન ચારિત્રાણી મોક્ષ માર્ગ પણ એ સમ્યક દર્શન શું પછી એ સૂત્ર લખ્યું બીજું આ તત્વાર્થ શ્રદ્ધાનમ સમ્યક દર્શનમ અને તન્ની સર્ગાદ અધિક માધવા એ બધા પછી ભેદો જીવા જીવાશ્રવ સમનિજરા મોક્ષાસ્તત્વ એટલે જેની પાસે હવે સમય ઘણો અલ્પ છે એના મૂળ સ્વરૂપને ખાલી સમજીને બસ હવે પાછા વળી જાઓ કારણ કે એ બધો સમય ક્યાં છે હવે એક વિદ્યાર્થીને હું ભણાવતો ભણાવતો એને હવે ગુજરાતી એટલું નથી આવડતું તો એને મારે ગાથા 59 કેવી હતી તો મેં એને કીધું કે ભાઈ 59 નંબરની ગાથા કાઢો એના પપ્પાને તો એટલું બધું ખોટું લાગ્યું કે તમે 59 બોલ્યા તો બોલ્યા કેમ કે
તમે જૈન ધર્મ ભણાવો છો, 59 ના અંગ્રેજી ભાષા, અનાર્ય દેશની ભાષા, આપણે આર્યભૂમિમાં તીર્થંકરો આર્યભૂમિમાં થયા ભારત દેશમાં, આ 59 આ ધર્મનું ભણાવો છો કે? અરે પણ કીધું, એને ખાલી આ ગાથા ખોલવાનું કીધું, એમાં આટલો આગ્રહ, એટલે એમાં પણ પડે નહીં, એટલે જે ભાષાના અંદર ન પડે, જે કામ થઈ ગયું તમારું, ગાથા કાઢીને બસ હવે ભણવા માંડો, પ્રયોજનની સિદ્ધિ જેનાથી થાય એટલું કરો, આમાં કોઈ આગ્રહની વાત જ નથી કે હું અનાર્ય દેશનો એનો વકીલ બનીને 59 બોલું છું, આશય સમજો બસ. અત્યારે આપણી પાસે એટલો સમય નથી કે ગુજરાતી આ ને બધી એક એક ભાષાઓને સમજવા જાય, કે પ્રાકૃત સંસ્કૃતને પણ સમજવા જાય. કાળ ઘણો અલ્પ છે અને કાર્ય ઘણું છે, અનાદિના સંસ્કાર બુદ્ધિ છે તો ખરી, પણ ઊંધી જગ્યાએ વાપરીએ. એક વાત નીકળી, પપ્પાએ કહ્યું કે બે નંબરની બુદ્ધિ વાળા માટે કર્ણાનો યોગ છે. પપ્પા કે બે નંબરની કોની પાસે નથી, કે બધા પાસે છે, વપરાય છે, ઊંધી જગ્યાએ છે તો બધાની પાસે બુદ્ધિ તો છે. ક્યાં ક્યાં વાપરે, કેવી રીતે, બધું. મોક્ષ માટેનું કોઈ પ્લાનિંગ એવું એક વાર પણ કર્યું ને, એક વાર એબ્રોડની ટ્રીપ કરીએ, કઈ તારીખે ક્યાં કેવી રીતે કેટલા દિવસ કેટલું રોકાવાનું, બધું પ્લાનિંગ કેવી રીતે કરીએ છે, આમ બધું એવું મોક્ષના માટે થઈને થોડું કર્યું છે ક્યારેક, કે ચલો મોક્ષની યાત્રા માટે નીકળ્યા છીએ તો આ પ્લાનિંગ પાક્કું, ભલે મોડું તો મોડું, અઠવાડિયું મોડું, પણ જવું તો જવું જ છે, એવું ત્યાં ક્યાં છે. ટ્રીપ કેન્સલ ના થવી જોઈએ, બસ પોસ્ટપોન થાય એ ચાલશે, કેન્સલ એવી દ્રઢતા નથી, એ ટ્રીપની એવી દ્રઢતા નથી. એના પાછળ પણ અનાદિનો પેલો સંસ્કાર કામ કરે છે. આ જે વિષયોનો સંસ્કાર જે છે ને, ભૂતકાળનું અનુભવેલું જે છે બધું સ્મરણમાં એવું પડ્યું, એ જ એને પુશઅપ કરતું કે નહીં આ જ કરવા જેવું છે, આ ટ્રીપ કેન્સલ ન થવી જોઈએ. ભૂતકાળનો અનુભવ એને ઇન્સ્પાયર કરતો હોય આ નિર્ણય દ્રઢ કરાવવા માટે કે આ જ થવું જોઈએ. અને જ્ઞાયકનો એવો કોઈ બોધ નથી, એવો કોઈ સંસ્કાર નથી, એવો કોઈ વિચાર આજ સુધી આવ્યો નથી કે જે એકલો દ્રવ્ય લક્ષી હોય કે દ્રવ્ય સ્વભાવ. એટલા માટે આ ટ્રીપ માટેના કોઈ એવા પ્લાનિંગ પણ થયા નથી, કરી શકાય છે, અપૂર્વ પુરુષાર્થ ના બળે એ પણ થઈ શકે છે. એટલે ક્ષણ ભંગુરતા ને જાણે કે ભાઈ એ પણ હતું, આ જ હતું, આ જ હતું, આ જ હતું. આપણને બોધ થઈ શકે છે કોઈ પણ વસ્તુ તમારા ઘરમાં એ વસ્તુ રાખી છે, એ વસ્તુ રોજ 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 પડી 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 જૂની થઈ રહી છે. તમને ખબર છે જો આ પરિણામનશીલ છે, આ એવું ને એવું ક્યાં રહ્યું, આ પલટાઈ ગયું, એવો કઈ ક્ષણિકનો બોધ થઈ શકે છે. પણ આપણે કરવો નથી, એટલે જેવી કોઈક વસ્તુ જૂની થઈ ઘરમાંથી બહાર કાઢી નવી લઈ આવીએ છીએ કે ના આવું નવું જ છે, બધું કઈ બદલાયું કઈ નથી. યુ ઓલવેઝ વોન્ટ ટુ ચેન્જ ધ સર્કમસ્ટેન્સીસ, કારણ કે જેથી કરીને ક્યારેક એવું ન લાગે કે અરે આ તો બધું પલટાઈ જાય છે, જો તો ખરા. અને આપણા કરતા વેસ્ટર્ન કલ્ચરમાં તો એ લોકો વધારે આગળ નીકળ્યા કે ખાલી વસ્તુઓને નહીં, પત્નીને બદલાવી નાખો. ખબર ન પડવી જોઈએ કે આમાં પણ બદલાવ આવ્યો, બદલાવ આવે એના પહેલા ચેન્જ કરી દો. કારણ કે ક્યારેક ભૂલથી પણ એવો બોધ ન થઈ જાય કે અરે આ તો જો એક ક્ષણમાં પલટાઈ જાય છે, કંઈક એવું નવું આવી જવું જોઈએ. જાણી જોઈને બોધ તો વસ્તુ કરાવે છે, આપણે જાણી જોઈને એનાથી. વી ઓલવેઝ વોન્ટ ટુ ચેન્જ સર્કમસ્ટેન્સીસ, કારણ કે આપણે હંમેશા ક્ષણિકના બોધથી જાણી જોઈને દૂર જવા માંગીએ છીએ. બોધ તો થઈ શકે છે, પૂરેપૂરો પરની અનિત્યતામાં અટકીને રહેવા માંગે છે. એક માણસ વકીલની પાસે જાય છે, વકીલની ઓફિસમાં ને કહે છે કે વકીલ સાહેબ છે, પટ્ટાવાળો હતો, પટ્ટાવાળાએ જવાબ આપી દીધું કે વકીલ મરી ગયા. વકીલ મરી ગયા તરત જ પાછો આવી ગયો ખરે. બીજા દિવસે ફરીથી ગયો કે વકીલ સાહેબ છે, જવાબ મળ્યો કે વકીલ તો મરી ગયા. રોજ જાય ને રોજ આ જવાબ લઈને આવે. એટલે એકવાર એ પટ્ટાવાળાએ કીધું કે ભાઈ તમે રોજ આવો છો એ જ છો ને, કે તમને સમજાય છે કે નહીં? કીધું વકીલ સાહેબ મરી ગયા કે મને સમજાય છે કે, એટલે જ હું રોજ આવું છું. કારણ કે એ વકીલે મારો કેસ બગાડ્યો હતો અને અહીંયા આવું છું ને તમે કહો છો ને વકીલ મરી ગયા, એ સાંભળીને આનંદ થાય છે. હા મરી ગયા, એ ખાસ સાંભળવા માટે રોજ આવું છું કે વકીલ સાહેબ મરી ગયા, વકીલ સાહેબ મરી ગયા, એ મને મજા આવે છે. ક્યાંથી સુખ લીધું આવી આવી સ્થિતિમાંથી? પણ બહુ વધારે ફરક નથી એનામાં ને આપણામાં. એને કોઈના મરણમાં લીધું છે તો આપણે જન્મમાં સુખ તો લઈએ છીએ, કોઈ હેપી બર્થડે કહીએ તો જન્મનું સુખ, મરણ પણ ક્ષણિક છે, એને ક્ષણિકમાં સુખ લીધું. આ જન્મ પણ ક્ષણિક છે, એમાં પણ આપણે સુખ લઈએ છીએ. લે છે ક્ષણિકમાંથી જ સુખ, કારણ કે એને ક્ષણિકને છોડવું નથી,
एक प्रकार थी वर्गीन रहू छे, कारण के बीजो कोई आधार देखातो नथी, अनुभव ने आधार माने छे के ना नित्य नी प्राप्ति थशे एनी कोई खातरी नथी, अनित्य तो मळे छे ने एनो अनुभव छे बस। तो पछी जेटलू मळे छे एटलू घणू छे એમ માનીને એમાં અટકી જાય છે, સંતોષી છે, જેટલું મળે છે એટલું બસ ઘણું, નિત્ય ની તો સંતોષ રાખો, અનિત્ય તો અનિત્ય મળે તો છે ને, એમ સમજીને પાછા વાળે છે આમાં કે નવ તત્વોની પરિપાટીમાં મારે નથી પડવું। કારણ કે સમયસાની 14 કથા વાત કીધી ને, શુદ્ધ નહીં હું તે છું, હું તે છું, જયારે બંધાયો નથી તો મુક્તિ છે નહી, રાગ દ્વેષ થયા નથી તો રાગ દ્વેષ થી મુક્તિ છે નહી, વિકાર જ નથી તો અવિકારી થવાની વાત ક્યાં। એ જે દ્રવ્ય સ્વભાવ, એ દ્રવ્ય સ્વભાવ ને જયારે લક્ષ્યમાં લે છે, જ્ઞાન પર્યાય લક્ષ્યમાં લે છે, એ જ સમયે શ્રદ્ધાની પર્યાયમાં સિક્કો મારે છે, અને એ જ સમયે ચારિત્ર ગુણની પર્યાયમાં સ્થિર થાય છે, આ ત્રણેયની એકતા, ત્યારે એ મોક્ષ માર્ગ પર ચાલ્યો એમ કહેવાય છે। એટલા માટે ગુરુદેવ કહેતા મોક્ષ માર્ગનો બોધ તો એને જ થાય છે જે મોક્ષ માર્ગ પર ચાલે છે, અનુભવ મોક્ષ માર્ગની એને ખબર જ નથી જેણે પોતે સમ્યક દર્શન પામ્યા નથી, સમજતા જ નથી કે મોક્ષ માર્ગ કોને કહેવાય, જે ચાલ્યો એ જાણે છે કે મોક્ષ માર્ગ કોને કહેવાય। આ જે ડેફિનેશન છે ને સમ્યક દર્શન જ્ઞાન ચારિત્રાની મોક્ષ માર્ગ, એ જાણે છે જે મોક્ષ માર્ગી છે, મોક્ષ માર્ગી છે, પ્રાપ્ય છે। જો હવે એ કહે છે કે અહીં વિપરીત અભિનિવેશના નિરાકરણ અર્થે સમ્યક પદ કહ્યું છે, કારણ સમ્યક એવો શબ્દ પ્રશંસાવાચક છે, તેથી શ્રદ્ધાનમાં વિપરીત અભિનિવેશનો અભાવ થતા જ પ્રશંસા સંભવે છે એમ જાણવું। આ સમ્યકનો સિક્કો લાગ્યો, જ્ઞાનમાં વિચારો તો ચાલતા હતા પણ જ્યાં સુધી શ્રદ્ધાનો સિક્કો નતો લાગતો ત્યાં સુધી કામ નતું થતું, બધું બરાબર છે, બધું જ્ઞાન એટલે બધું લખાણ વાંચન આ બધું જ્ઞાન બધું બરાબર છે, ચેક લખાઈ ગયો છે બરાબર, એમાઉન્ટ લખાઈ ગયું છે, નામ લખાઈ ગયું છે, પણ સહી જ નથી કરી તો શું કામનું, આ લખાણ બધું થઈ ગયો બધું જ્ઞાનનું કામ છે, જે લખાય છે કોના નામે કેટલો કેટલું એમાં બધું, શ્રદ્ધા આનો સિક્કો લાગે તો એ વેલિડ કહેવાય, જે બધું જ્ઞાન છે તે બધું। અને એ પણ ઉમા સ્વામી કહે છે કે જ્ઞાન પણ થયું ને શ્રદ્ધાનો સિક્કો પણ લાગ્યો, પણ કે હજી થતું નથી, હજી કે એ જે ચેક લખાઈ ગયો સિગ્નેચર થઈ ગયા પણ ડેટ હજી 4 દિવસ પછીની છે, તો હજી એનું કેશ એમાઉન્ટ નહીં મળે, હજી કાળ લબ્ધિ પાકી નથી, ત્યાં ભલે કરે એ જ્ઞાન છે શ્રદ્ધા, પણ કાળ લબ્ધિ નો પરિપાક ન થાય ત્યાં સુધી થાય કેવી રીતે, કે બસ હવે તો બીજું કઈ નહીં, એક ભગવાન આત્મા, આ જ કરવા જેવું છે, આ જ કરવા જેવું, આ એ બધું કરે છે, તોય નથી થતું, હજી આગલે થાય, અને એને આગલા સમયે લાવી ન શકાય, પાછલા સમયે મોકલાવી ન શકાય, એ પ્રતીતિના બળ પર તે એ સમયે એ પામે છે, જે સમયે એ પામે છે ને ત્યારે, કે થોડુંક હજી જલ્દી લાવી દો, એ પ્રતીતિના બળે તો આટલું લાંબુ થયું છે એમ, આજ સુધી 4 દિવસ પછી સમ્યક દર્શન થવાનું છે, તો આજે જે આ વિકલ્પ આવે છે કે અરે સમ્યક દર્શન કેમ નથી થતું, આજે વિકલ્પ આવે સમ્યક દર્શન કેમ નથી થતું, અહીંયા વિકલ્પ સમ્યક દર્શન કેમ નથી થતું, અરે હું તો ત્રિકાળી ધ્રુવ ન્યાયક પરિપૂર્ણ છું, ત્યાં સમ્યક દર્શન થઈ ગયું, કારણ કે આ જે નતું થતું ને અહીંયા 4 દિવસ સુધી જે લંબાયું એ આ વિકલ્પોના કારણે કેમ નથી થતું, અને જયારે પરિપૂર્ણતા આ પર્યાયમાં આવી તો સમ્યક દર્શન થઈ ગયું। આ એનો ભાવ છે કે સમ્યક શબ્દનો એવો મહિમા, કે આ શ્રદ્ધાનો સિક્કો લાગ્યો, આમ જ છે। એટલે તો આ પહાડ ઉપર આ ચડવાની મેં એક વાત બપોર કીધી હતી કે પહાડના ડુંગરા ચડતા સમય શિખરના એ અનિત્ય કેવળી ભગવાનના શરીરના પરમાણુઓ અહીંયા મૂકીને ગયા, એ સિદ્ધશિલા પર લઈને ગયા ને, પરમ ઓદારી શરીર, આ સમય શિખર શું છે, આ લાખો કરોડો મુનિ કે મોક્ષ ગયા શરીર મૂકી ગયા, ડાળ પહાડ નો ઢગલો છે, અને એના ઉપર પગ મૂકી મૂકીને ઉપર ચડ્યા, બહુ યાત્રા સફળ થઈ, આ યાત્રા સફળ થઈ,
आ जात्रा नी सफलता नथी। एटले आज खास में एक वाक्य कीधुं तुं के ऊपर चढ़ता चढ़ता एक बोध थाय के पग नी नीचे शरीर छे ने माथा नी ऊपर जीव छे। पग नीचे पुद्गल छे, माथा पर जीव छे ने पुद्गल जीव जुदा छे। आवू जे याद रहता रहता ऊपर चढ़े तो आ पुद्गल पण जुदू छे जे नीचे छे, आ आत्मा ऊपर छे जे त्यां छे। आ अवेरनेस आ तीर्थ क्षेत्र नी जात्रा सफल थई। तेद ज्ञान, बाकी तो कीड़ा मकोड़ा चढ़िया ने उतरिया, त्याज जन्म्या त्याज जीव्या त्याज मर्या, कोई बोध नथी। ज्यां सुधी आ भेद ज्ञान न थाय त्यां सुधी आ बधा परमाणु 98 वार शतरंजय चढ़्या, आटली वार चढ़्या, आटली वार चढ़्या, पण ए अनित्यता देखावी जोईए। आ परमाणुओनी अनित्यता अने आत्मानी नित्यता, ए जे छूटा पड़ेला ए साक्षात ए बोध करावे કે જે જે વસ્તુને અત્યારે મને છોડવાના વિકલ્પો નથી આવતા ને એમ લાગે છે કે ના આને ગ્રહણ કરું, આને પકડું, આ કંઈક સુખ આપશે, તરત જ આને દેખે આ પરમ અવતારિક શરીરના પરમાણુને પણ છોડીને જે સિદ્ધ ગતિને પામ્યા, ત્યારે આ શરીરના પરમાણુની એવી જ ક્ષણભંગુરતાને એવું પલટાતો સ્વભાવ જણાય, દુઃખ બિલકુલ ન થાય, અજ્ઞાનનો પડદો ખુલી ગયો, હટી ગયો, હવે બસ આ જ્ઞાન થયું, સત્ય સ્વરૂપનું જ્ઞાન થયું કે શરીરનું તો સ્વરૂપ જ આવું છે, શરીર તો આવું બીમારીનું ઘર જ છે, જેવું જ્ઞાન થયું અંદરમાંથી આનંદ પ્રગટ થયો। કારણ કે અજ્ઞાન દૂર થતા તો આનંદ જ થાય, પેલા એમ માન્યતું કે આ આવું નહીં હોય, પણ હવે તો જ્ઞાન થઈ ગયું ને, એ જ્ઞાનના ફળમાં આનંદ આવે છે, અજ્ઞાન ભાવ દૂર થયો। આવી રીતે કોઈ પણ સ્થિતિમાં કે સંસારના સંબંધો સ્વાર્થી છે અને આવો કોઈ સાથે જો તમને અનુભવ થાય તો આનંદ આવે, આનંદ થાય કે સ્વરૂપ જે મેં આજ સુધી જાણ્યું નથી, હું તો માનતો હતો કે આ બધા મારા સગા છે, આજે સત્ય સ્વરૂપ જણાયું, આ જણાયું એનો આનંદ છે, હવે હું ભ્રમમાં નથી, એ ભ્રમ તૂટ્યો એનો આનંદ છે। કોઈ સ્વાર્થી થયું તો એનું દુઃખ નથી, પણ જે ભ્રમ હતો એ ભ્રમ તૂટ્યો, એ જ્ઞાન ખીલ્યું, બસ ત્યાં એને આનંદ પ્રગટ્યો કે બસ હવે સમજણ આવી, જાગૃતિ આવી। આમ જ હોય સંસાર, તેથી મારે શું અહીં આ કહે છે, તત્વ શબ્દનો અર્થ બે, તત્વ અને અર્થ બે પદ કહ્યા તેનું શું પ્રયોજન છે? તત શબ્દ છે તે યત શબ્દની અપેક્ષા સહિત છે, તેથી જેનું પ્રકરણ હોય તેને તત કહીએ, અને જેનો જે ભાવ અર્થાત સ્વરૂપ તેને તત્વ જાણવું। શબ્દ ને છૂટા પાડી લીધો, તત અને ત્વ, તત્વ જે સ્વરૂપ જેવું હોય એવું જાણવું, આ સ્વરૂપનું જ્ઞાન। કારણ કે તસ્ય ભાવસ તત્વમ એવો તત્વ શબ્દનો સમાસ થાય છે, તથા જાણવામાં આવતા એવા જે દ્રવ્ય વા ગુણ પર્યાય છે તેનું નામ અર્થ છે। વળી તત્વેન અર્થ તત્વાર્થ, તત્વ કહેતા પોતાનું સ્વરૂપ, એ વડે સહિત પદાર્થ તેનું શ્રદ્ધાંતે સમ્યક દર્શન છે। અહીં જો તત્વ શ્રદ્ધાન જ કહીએ તો જેનો આ ભાવ તત્વ છે તેના શ્રદ્ધાન વિના કેવળ ભાવનું જ શ્રદ્ધાન કાર્યકારી નથી, તથા જો અર્થ શ્રદ્ધાન જ કહીએ તો ભાવના શ્રદ્ધાન વિના કેવળ પદાર્થ પણ કાર્યકારી નથી। આ વાત આપણે પેલા કરી છે, થોડીક ભાષા તમને એવી રીતે કન્ફ્યુઝ થાય એવી લાગતી છે, પણ સરળ ભાષામાં સમજી લો ભાવ શું છે। તત્વના સ્વરૂપને પણ માને અને અર્થના સ્વરૂપને માને, એમ તત્વ વત્તા અર્થ, આ બે તત્વાર્થ, અને બે શ્રદ્ધાનું નામ છે સમ્યક દર્શન। તત્વની શ્રદ્ધા એટલે વસ્તુનું સ્વરૂપ જેવું હોય એવું પૂરી રીતે માને, અને અર્થની શ્રદ્ધા એટલે એમાં ભેદ જ્ઞાન। આ વાત મેં તમને બતાવી હતી, જો તમને યાદ હોય તો, કે પિતા દીકરા માટે એવી રીતે રમકડું લઈને ગયો અને બે દીકરા હતા, રમકડું લઈને ત્યાં મૂક્યું હતું, રમકડું બહુ સરસ હતું, રમકડાનું સ્વરૂપ બંને દીકરાએ જાણ્યું કે આવું સરસ રમકડું છે। પછી પૂછ્યું પપ્પા કોના માટે, પપ્પાએ કીધું ભાઈ આના માટે છે, તારા માટે નથી, તો આનંદ એને આવ્યો જેનું કીધું ને,
એકત્વ આ મારું, જ્યાં સુધી જ્ઞાન થયું તું, આ જ્ઞાન આ વસ્તુનું પૂરેપૂરું સ્વરૂપ જાણવું એનું નામ છે તત્વને માન્યું જેમ છે એમ, અને એમાં પોતાનું આ હું એનું નામ અર્થ, અર્થની શ્રદ્ધા। જ્ઞાન દર્શન સ્વભાવી તે આત્મા છે, જ્ઞાન દર્શન સ્વભાવથી રહિત તે આત્મા નથી, આ તત્વની શ્રદ્ધા। પહેલા વાત સમજો, જ્ઞાન દર્શન સ્વભાવી જે છે તે આત્મા છે, જ્ઞાન દર્શન સ્વભાવી નથી તે આત્મા નથી, આ તત્વની શ્રદ્ધા। બીજી વાત, હું આત્મા છું, હું અનાત્મા નથી, આ અર્થની શ્રદ્ધા, પણ બે એક એક થયું। અને ત્રીજી વાત, જ્ઞાન દર્શન સ્વભાવી આત્મા એ હું છું, આ પૂરેપૂરું સ્વરૂપ સમજીને એકત્વ। બીજામાં થયું ખરું કે હું આત્મા છું, પણ એમાં પૂરું સ્વરૂપ ન સમજે તો આનંદ કેવી રીતે આવે? જેમ કીધું બાળકને, બેટા તથેલી તારી છે, જે એને આનંદ જ નહીં આવે, કારણ કે સ્વરૂપ જ નથી જાણ્યું, આમાં રમકડું છે તો કેવું છે શું છે કઈ જાણ્યું નથી, તો આનંદ નહીં આવે। સ્વરૂપને જાણવું પણ જરૂરી છે ને એમાં અટેચમેન્ટ થવું પણ જરૂરી છે। તત્વની શ્રદ્ધા એટલે પૂરું ડિટેલમાં જાણવું, અને અર્થની શ્રદ્ધા એટલે એમાં અટેચમેન્ટ થવું। તત્વની શ્રદ્ધા એટલે જળનું પૂરું સ્વરૂપ જાણવું, અને અર્થની શ્રદ્ધા એટલે એમાંથી અટેચમેન્ટ છૂટવું, અને આનું નામ છે તત્વાર્થની શ્રદ્ધા, એનું નામ સમ્યક દર્શન છે। અર્થ તત્વ વત્તા અર્થ, બીજું જે છે પેલા જે વાત કરી એ જીવ તત્વની વાત કરી, બીજા જે છે અજીવ તત્વાર્થની વાત કરી। આ તો જીવ તત્વાર્થ થયું, બીજું અજીવ તત્વાર્થ, કે અજીવનું સ્વરૂપ આવું છે તે અજીવ તત્વ, અને તે હું નથી, એટેચમેન્ટ છૂટ્યું એટલે હું નથી, એ અર્થની શ્રદ્ધા। અને એટલા માટે તો બધું જ અજીવની શ્રેણીમાં રાખ્યું, એક જીવમાં તો જ્ઞાયક જ સાત તત્વમાં રાખ્યું, અજીવમાં બધું ઉપર, એ ભેદ જ્ઞાન એ રે તો જ આ સમ્યક દર્શન થાય। કારણ કે મહિમા તો એ પણ છૂટી ગઈ ને, પરની પણ, બધા બાળકોનું હમણાં દર વખતે રીતે નિયમ રાખ્યો છે કે દરેકે બાળકે જેટલા વિદ્યાર્થી ભણે એને પ્રવચન આપવાનું, વિદ્યાર્થી પ્રવચન। હવે વિદ્યાર્થી પ્રવચન 15 મિનિટનું હોય, બધા છોકરાઓને તૈયારી કરીને આવે, પ્રવચન આપે 15-15 મિનિટ હમણાં શુક્ર શનિ રવિ, તો એક વિદ્યાર્થીનું પ્રવચન હતું ગયા અઠવાડિયે, પ્રવચનમાં તે એને નમો અરિયંતાણામ, મંગળાચરણની શરૂઆત, નમો અરિયંતાણ નમો સિદ્ધાણામ બોલ્યો, નમો આયર્યામ છૂટી ગયું, નમો ઓ જ જાણે નમો લોય સહસાહુણમ, નમો અરિયંતાણ નમો સિદ્ધાણ નમો ઓ જ જાણે નમો લોય સહસાહુણમ, અને એનું પ્રવચન હતું આચાર્ય કુંદકુંદ દેવ પર, નમો આયર્યાણમ એટલે આચાર્યને નમસ્કાર હો। એટલે પ્રવચન પૂરું થયા પછી, એ પ્રવચન પૂરા થયા પછી વિદ્યાર્થી ઉપર કમેન્ટ પણ કરો કે ભાઈ આ વિદ્યાર્થી આ બોલે, આમાં કઈ ભૂલ કરી, શું કીધું, આ બરાબર નથી, આ બરાબર બધું એને કહીએ તો એ લોકો પણ ભૂલ સુધારે, બીજી વાર જયારે પ્રવચન નો અવસર મળે ત્યારે સારી રીતે। એટલે હમણાં બધા એની ટ્રેનિંગ કરી રહ્યા છે પ્રવચનની, તો એ વિદ્યાર્થીને જયારે મેં કીધું પ્રવચન પછી, કે આ વિદ્યાર્થી પ્રવચન તો બહુ સુંદર પ્રવચન આપ્યું હતું, એક એક એટલું ડિટેલમાં કરીને સમજાવ્યું કુંદકુંદ આચાર્ય વિશે, એમ કે આ લખતા લખતા મારી ડોક વાકી વળી ગઈ છે, કુંદકુંદ આચાર્યએ કીધું, આંખો બહાર નીકળી ગઈ છે, કમર ઝૂકી ગઈ છે, હાથ મારી રીતે તાડના પત્તા કાંટા વડે રીતે લખતા, એના ઉપર હથેળીમાં લોહી પણ નીકળ્યા છે, આ બધું થયું, પણ તમારા પ્રત્યે કરુણાનો ભાવ આવ્યો છે એના કારણે આ લખીએ છે, અને વાંચજો, બીજું કઈ તમારી પાસે નથી ઈચ્છતા, અને વાંચજો। પણ જયારે એ વિદ્યાર્થીને માટે મેં કમેન્ટ કર્યું આવી રીતે કે ભાઈ આ વિદ્યાર્થી આવી રીતે આચાર્ય ઉપર પ્રવચન આપે, નમો આયર્યાણમ જ ભૂલાઈ ગયું, તો એને કીધું કે નમો અરિયંતાણ નમો સિદ્ધાણમ એ બોલ્યા પછી છે ને, તમે મને નતા કહેતા કે હું શુદ્ધાત્મા છું, એ શુદ્ધાત્મા છું એ યાદ આવ્યું, આ નમો આયર્યાણમ ચુકાઈ ગયું, તો નમો ઓ જાણવા પહોંચી ગયો, હું શુદ્ધાત્મા છું, હું શુદ્ધાત્મા છું, ખરેખર આ કીધું, બસ હીરો પાક્યો કીધું, અત્યારે મને આનંદ થયો, નૌકાર મંત્ર પણ ભૂલાઈ જાય, પર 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 બધા જ શુદ્ધ પર્યાય રૂપે પરિણમેલા પણ જો ભૂલાઈ જાય, જો હું શુદ્ધાત્મા છું એ યાદ આવે ત્યારે મંજૂર છે, આ ધન્ય થઈ ગયો, એનો નવકાર મંત્ર ચુકાયો નથી, એનું ફળ એને મળી ગયું, ફળ તો આ જ હતું, ભલે એને નિર્વિકલ્પ અનુભૂતિ નથી થઈ, પણ એને વિચાર તો આનો આવ્યો ને, આ વાત ખાસ એ છે। કોઈ કે આ તો પ્રમાદ ન કહેવાય, કે આ પ્રમાદ આવી રીતે બોલવામાં કેરલેસ, પ્રમાદ ન કહેવાય, પ્રમાદ તો એ બોલે ને, આ નમો અરિયંતાણમ બોલ્યો, નમો સિદ્ધાણમ બોલ્યો, આ પ્રમાદ, કારણ કે પરમાં મત થયો અરિયંતમાં ને સિદ્ધમાં, અને હું શુદ્ધાત્મા એ પરમાં મત ન થયો અને અપ્રમાદ થઈ ગયો, બસ એ લક્ષ્ય,
આપણને તો એમ લાગે કે આ ત્રણ વાર માનો કે નમો રંદા નમો સિદ્ધાર્થમ બોલ્યા, એક નમો લોહી સુધ શ્રાવણમ રહી ગયું હોય ત્યારે જો જ્ઞાયક નું વિચાર, અરે રે નવકાર મંત્ર અધૂરો રહ્યો, આજે આમ કેમ બોલ્યા હશે, આજે આમ કેમ થયું. આ જેટલું પણ પર પરમાત્માનું કે શુદ્ધ પર્યાય રૂપે પરિણમેલા એ આત્માઓનું ચિંતન કરીએ છે, એક જ ધ્યેય, હું શુદ્ધાત્મા, હું શુદ્ધાત્મા છું. બોલ તારો નામ શું? કે મને એ જયારે હું શુદ્ધાત્મા છું એ માનમો હરિનામ રહી ગયો, એ જ ટાઈમે પાછું કે આચાર્ય નો ઉપર પ્રવચન. કઈ વાંધો નહીં, જે બાહ્ય દ્રષ્ટિએ જોયો, શબ્દોની ભૂલને જોયો તો બહુ મોટી ભૂલ લાગે કે અરે આવી આવી ભૂલ, પણ અંતરની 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 વાત જો આપણે કરી, એના પરિણામો, એના ભાવ, એની અંતરની ધારા, બસ એ કોઈ ભૂલ ભૂલ નથી લાગતી, એવું તો પુરુષાર્થ લાગે છે. આ પુરુષાર્થ અસલી છે, અસલી છે, અપૂર્વ પુરુષાર્થ. આ તો ભલ ભલા ને પણ આ સુધી વિચાર એક્સેપ્ટ કરવું, કારણ કે જીવનમાં પહેલી વાર પ્રવચન આપવા માટે ગાદી પર બેઠો છે અને એમાં હવે તો એટલી તૈયારી સાથે માણસ તો બોલે કે અરે એક વાક્ય પણ આડું અવળું ન થાય, એમાં એને નેચરલ આ યાદ આવ્યું ને એમાં આછું કહી ગયું. એની આખી વિડીયો કેસેટ બની છે, બધાની બને છે, એને મૂકીએ છે ત્યાં સાઈટ પર, બધા જુએ કે આ અમારે સાંભળે કે આ વિદ્યાર્થીઓ જો આ રીતે ભણે છે, પણ એમાં આજે ચુકાઈ ગયું એ કમેન્ટમાં પણ એને સ્વીકાર કરવું પડશે, પણ ખરેખર આવું થયું કે હું શુદ્ધાત્મા છું એ યાદ આવતા કે ફળ તમને મળ્યું, એમ સમજો, ફળ મળ્યું. નિરાશ થવાની જરૂર નથી, એ તો આનંદ નું કારણ છે, એ જ આનંદ નું કારણ છે. એટલે આ તત્વ અને અર્થ બે ની શ્રદ્ધા નું નામ સમ્યક દર્શન છે. વધુ સાથે સાત તત્વની વાત કહી, જેમ કોઈને જ્ઞાન દર્શનાદિક વા વર્ણાદિકનું તો શ્રદ્ધાન હોય તે આ જાણપણું છે, આ શ્વેત વર્ણ છે ઇત્યાદિ પ્રતીતિ તો હોય, પરંતુ જ્ઞાન દર્શન આત્માનો સ્વભાવ છે અને હું આત્મા છું તથા વર્ણાદિ પુદ્ગલનો સ્વભાવ છે અને પુદ્ગલ મારાથી ભિન્ન જુદો પદાર્થ છે, એ પ્રમાણે પદાર્થનું શ્રદ્ધાન ન હોય તો ભાવનું શ્રદ્ધાન કાર્યકારી નથી. આ વાત છે, જડને જડ રૂપે જાણ્યું, જડને અસાર જાણ્યું, આ અસાર જાણ્યું ને ચેતનને સાર રૂપ જાણ્યું. હવે ભલે એ રે છે તો આ એની જેમ રે છે, જેવી રીતે કોઈ કેદી કેદખાનામાં કેદ છે અને એ રે છે, દિવસો વિતાવી રહ્યો છે પણ એમાં કોઈ રસ નથી રેવામાં, જેલમાં વિતાવે છે, બસ આના જેવી સ્થિતિ છે. સમ્યક દર્શન થયા પછી આ ગ્રહસ્થ દશામાં રે પણ ઉતાવળ પણ કરતા નથી, કે બહુ આ માર્ગ તલવારની ધાર પર ચાલવા જેવો છે, ઉતાવળ પણ કરતા નથી. પહાડ પર ચડીને જયારે નીચે ઉતર્યા તો અંતરમાં આ વિચાર, ચલો આ એક યાત્રામાં પાછી નિષ્ફળતા, કઈ વાંધો નહીં, કારણ કે જહાજ ત્યાં પહોંચીને તો નિયમથી કે ભાવલિંગી મુનિ દશા ક્યારે પ્રગટ થાય તો આ ગજપંથાના પહાડની યાત્રા થઈ, આમનામ નીચે આવ્યા પાછા, હવે તો વસ્ત્રાદી રહી જાય ત્યાં જ, અને પરિગ્રહ બાહ્ય બધું અંતરંગ બધું છૂટે એ જાત્રા સફળ થઈ એમ કહેવાય. તો જ્યારે એ અસારતાનો બોધ થાય, અસાર અસાર અસાર, ત્યારે પછી એ રે છે પણ એ પણ રેવા માટે રે છે, ઉતાવળ નથી, કારણ કે આકુળતા છે એમાં, તો આકુળતા તો સમ્યક દર્શન થયા પછી હોય નહીં. એટલે સમ્યક દ્રષ્ટિ જીવ સહજ સંભાવે રે છે આ ગ્રહસ્થ દશામાં, ઉપાદેય નથી માનતા એ દશાને, કેદખાનાની જેમ છે, છે કોઈ વેર વિરોધ કઈ નહીં, સહજ સંભાવે. ઝાડ ઉપર ફળ છે, લાગ્યું છે અને પાક્યું નથી અને એને તોડી નાખવામાં આવે તો એ ફળને પણ દુઃખ થશે અને ઝાડને પણ દુઃખ થશે, ખેંચાયું ને, પાક્યું નતું. અને જ્યારે પરિપક્વ થયેલું ફળ હોય તો સહજ છૂટું પડી જાય છે ઝાડથી. તો જે પુરુષ પરિવારની સાથે જોડાયેલો છે, જ્યાં સુધી એ પુરુષનો વૈરાગ્ય પાક્યો નથી
એ પાક્યા પેલા જો પરિવારથી છૂટો પડે છે તો પોતે પણ દુખી થાય છે અને પરિવાર પણ દુખી થાય છે. જ્યારે વૈરાગ્ય એટલો પરિપક્વ થાય, એવો પાકી જાય, સહજ છૂટો પડી જશે, ત્યારે પછી એને દુઃખ નહીં થાય, કારણ કે પાકી ગયેલો હતો વૈરાગ્ય. દુઃખ હજી થશે તો આ ઝાડને ભલે થશે, ત્યારે મારી શોભા તો આના કારણે હતી ને આજ જતું રહ્યું મારાથી. પરિવારને હજી પણ થાય કે અરે આવો જ્ઞાની ધર્માત્મા મારા પરિવારમાં હતો ને એ મને છોડીને જતો રહ્યો, હજી એને દુઃખ થાય, પણ ફળને તો કઈ નથી, કારણ કે ફળ પોતે પરિપક્વ થયું છે અને સમ્યક દ્રષ્ટિને એ પરિપક્વતા હજી નથી, એટલા માટે એની ઉતાવળ ને આકુલતા નથી કે ક્યારે આ દશા પ્રગટ થાય, એ સંભાવ છે, એનો પણ સંભાવે સ્વીકાર છે. પૂતગલને અસાર જાણ્યું છે, માન્યું છે, એટલે એમાં પણ ફેરફાર કરવાના ભાવ નથી કે આ વસ્તુ કેમ આવી ને આ વસ્તુ કેમ ના આવી. એટલા માટે તો કીધું કે જ્ઞાનીને જ સાચું સામાયિક છે, કારણ કે સ્વભાવની જાગૃતિ ને સ્વભાવનો જે સ્વીકાર છે. હવે એ ગ્રહસ્થ દશામાં પણ ચાલતા ફરતા પણ દુકાનમાં ઓફિસમાં બેઠા હોવા છતાં પણ એ સામાયિક છે, સંભાવ છે. એક બેન મને વાત કરતા હતા, મારા સાહેબ પાસે, એ ડોક્ટર છે, પોતે મારા સાહેબ પાસે ચશ્મા લઈને ગયા હતા, ચશ્મા ફૂટી ગયા, ચશ્માની ફ્રેમ લઈને ગયા હતા કે સાત એક ફ્રેમ હું લઈને ગઈ, પણ કે મારા સાહેબે કે ફ્રેમ પસંદ નહીં કરી, કે આ નહીં આ નહીં આ નહીં આ નહીં, પેલી કઈ કાર્ટિયર કે કટિયર કે કોઈ એવી કોઈ ફ્રેમ બ્રાન્ડ છે કે એ બ્રાન્ડની જે કોઈ જોઈએ, નહીં તો કઈ મન નહીં ચાલે કે એમ. અને એમણે ના પાડી દીધી, એનું કારણ આ બ્રાન્ડની જોઈએ એમ. જેમના માટે ગુરુદેવ કે આજીવન સામાયિક નો જે ભ્રમ, સમજવું, સમ્યક દ્રષ્ટિ જીવ ગ્રહસ્થ દશામાં રહીને પણ આજીવન સામાયિક છે. અરે આટલું તત્વ જેને નિયમ સંયમ નું પાલન તો કરતો નથી, યમ નિયમ નું પાલન નથી, આટલું સમજ્યા પછી પણ જીવને એટલું તો હવે થાય કે વધારે વિકલ્પોની જાળમાં ક્યાં ફસાવ, ક્યાં ફસાવ. આ કરોળિયાની જેમ કરોળિયો ઝાડ પોતે તૈયાર કરે ને પોતે ફસાય ને પોતે જ અંદર મરે છે, આમાં ક્યાં મરવું. આ વાત એટલે નીકળી, કારણ કે સહજ આપણા પ્રવચન હોલમાં ત્યાં પ્રવચન પૂરું થયું. પ્રવચન પૂરું કરીને જયારે હું પાછો આવ્યો, દસ વાગે પાછો આવી ગયો. પાછો આવીને પછી રાત્રે ખબર પડી મોબાઈલ તો ત્યાં પ્રવચન હોલમાં જ રહી ગયો. એટલે પછી ભાઈને કીધું, મેં મોબાઈલ ત્યાં રહી ગયો, કીધું ચલો જઈએ. હવે પોણો કલાક કિલોમીટર જેટલું દૂર છે, તો ગાડી લઈને ત્યાં ગયા. તો ગયા તો એ જે ભાઈ દાદાજી 80 વર્ષના દાદાજી, એ ત્યાં તે પંચાયતની લાઇટ છે, પંચાયતની લાઇટમાં એવી રીતે ખાલી બે કાચ ચશ્માના, બે કાચ આમ કરીને વાંચતા હતા. જે 10 વાગ્યા સુધી પ્રવચનમાં ચાલ્યું ને એ પ્રવચનમાં બધું વાંચ. એટલે મેં ભાઈને કીધું, ઉભી રહ્યા તો શું કરે દાદા, કીધું અહીંયા ઘરમાં લાઇટનું કનેક્શન નથી, તો આવી દેવામાં. મેં કીધું દાદા શું કરો છો, કીધું તો કે વાંચું છું, આજ યાદ નહીં કરું, કાલ જવાબ શું આપીશ, કે કાલ જવાબ શું આપીશ. અને કાલ સવારે રવિવાર સવારમાં પ્રવચન હોય તો સવારે જવાબ શું આપીશ. સવારનો જવાબ પ્રવચનમાં આવે ને, એ 9 સવાલના જવાબ સાચા પડ્યા, 90 રૂપિયા મળ્યા તો 90 રૂપિયા ફટાફટ સીધા દુકાને પહોંચાય કરિયાણાની. એ 90 રૂપિયાની ચોકલેટ લાવશે ને છોકરાને વેચી દેશે, પણ યાદ કરે જેટલું વધારે યાદ રહે 80 વર્ષે પણ આમ ચશ્મા લઈને. એને એને આ ખબર નથી, તો એને ફ્રેમ આપીને કીધું, જો હા દાદા તમે આવી આ આ અસલી, મને તો સામાયિક આ કે જે છે કામમાં આવે છે, બાજુ એટલું હસતા હસતા કામમાં આવે છે ને, કે ફૂલચંદભાઈ આમાં શું છે કે આપણે વાંચવાનું કામ છે ને, કે વંચાય છે, પતી ગયું. હા આ ફ્રેમ આજ હોય તો જ ચાલે, ન હોય નહીં. આ ગ્રહસ્થ દશામાં રહીને પણ જેટલું છે પોતાનું પ્રયોજન ભૂતકાર્ય થાય એમાં સંભાવ. ક્યાં થતા, ક્યાં આવ્યા, કેવો સ્વીકાર થયો, આ પોતે વાઘરી પરિવારમાં જન્મ્યા, એકલા, કોઈ છોકરા નહીં, ચાર છોકરા ચારેય છોડીને જતા રહ્યા, પત્ની જતી રહી, પોતે એકલા, પણ તોય તે બળ અંદરથી નથી ગયું, આ તત્વજ્ઞાનનું બળ. તમે હવે કહી દો છો હું અધૂરો નથી, અધૂરો નથી, એમ પરિપૂર્ણ છું, પરિપૂર્ણ છું, પરિપૂર્ણ છું. મારી નવા રસ્તા મળે છે ને, વાણિયા નહીં પહોંચે, વાણિયા બુદ્ધિ આપણે વાણિયા ન પહોંચે, વાણિયા એ ધ્યેય સુધી ન પહોંચે, વાણિયા ધ્યેય સુધી ન પહોંચે, તો કે વાણિયા ન પહોંચે, પણ વાણિયાના ઘરની રિક્ષા તો પહોંચે ને, એમ કે વાણિયાના ઘરની, વાણિયા વા ઘરની એટલે ઘ અને રી, વાઘરી તો કે પહોંચે ને, વાણિયાના ઘરની રિક્ષા
કે વાઘરી પર એટલે કે વાણિયા ન પહોંચે, પણ કે આ તો પછી આ તો પહોંચે. તમે એ ક્યાં લખ્યું છે કે એ ન પહોંચે? આવું ચોખ્ખું બોલે કે તમે મારો તો નથી લખ્યું, હું તો પહોંચવાનો એટલે પહોંચવાનો છે. નહીં, આ માનશો તો હજી નહીં પહોંચો, હું શુદ્ધાત્મા, આ બધું છોડી દો, આ જાતિ છોડી દો, એ ભેદ છોડી દો, નહીં તો પાછા અટકવાનું થશે. શરીરમાં જ અટક્યા, વેશમાં અટક્યા, નહીં અટકો. એકમાત્ર આ સ્થિતિ આવે જાતિ વેશનો. એટલે આપણે પ્રોગ્રામ અત્યારે પપ્પા એક વાત કીધી, ખબર છે આપણા મેન્શન પણ શા માટે કરવાનું કે આ જાતિ બસ આત્મા છે, બસ આત્માથી જીવ છે, બસ બધા આ આત્માની વાત સાંભળે. એ વાતને મેન્શન કરવાની જરૂર નથી કે આ આવા છે ને આટલું ભણે, એમ કોઈ ભેદ નહીં. આત્મા માત્ર છે, જીવ માત્ર છે, અને હકીકત તો પછી એ જ છે. હકીકત તો એ જ છે, ખાલી એવું નથી મન મનાવવા માટે, હકીકત તો એ જ છે. કારણ કે આપણે જ્યાં પ્રયોજન થતું ત્યાં કોણ કોને પૂછવા જાય છે, કોણ ક્યાં છે? આ ક્રીમ સેન્ટરમાં જે વેઇટર છે કઈ જાતિના તમને ખબર છે? હમણાં બતાવીશ તો બીજી વાર જતા બંધ થઈ જશો. એટલે કહેવાનો અર્થ એ છે કે જ્યાં આપણો સ્વાર્થ છે ત્યાં કોઈ ડિટેલમાં પડતા નથી. આમ સરસ મજાનું છોલે પૂર લઈને આવે તો અરે વાત, ક્રીમ સેન્ટરના છોલે, પણ એ ક્યાં હાથ ધોયા છે કે નથી ધોયા, શું કર્યું છે, કોણ જોવા જાય છે? આ જ્યાં રસ છે ત્યાં તો આપણે બધા જાતિ વેશના ભેદ ભૂલી જઈએ છે, બાકી બધામાં પોતે બુદ્ધિ વાપરીએ છે. આ જાતિ ન ચાલે ને આ વેશ ન ચાલે. સર્વ જીવ છે સિદ્ધ સમ, જે સમજે તે થાય. બધા પૂતગલને અસાર જાણ્યા અને જીવને એકમાત્ર સારભૂત જાણ્યા, અને એના બળે તે કે છાશને જયારે આપણે આમ વલોવીએ તો વલોવતા તે છાશ તો નીચે જ રહી જાય છે, માખણ જ ઉપર તરી આવે છે. જે સારભૂત હંમેશા ઉપર તરી આવે, સિદ્ધ ભગવાન સિદ્ધશીલા પર તરી આવ્યા છે. આ માખણ પૂતગલો પહાડમાં રહી ગયા અને માખણ ઉપર તરી આવ્યું. આ સારભૂત છે જીવ, ભગવાન આત્મા તે સારભૂત છે, આ એની નિશાની છે, આ બતાવે છે. આ જે છેલ્લું વાક્ય હતું ને એ આ વર્ણ, આવા બે શબ્દ વાપર્યા, જો આ સમજવા જેવું છે. પહેલી લાઈનમાં જે છે ને, આ જાણપણું છે અને આ શ્વેત વર્ણ છે. આ જાણપણું, જાણપણું એટલે આ જીવનો સ્વભાવ, આ શ્વેત વર્ણ એટલે આ પૂતગલનો સ્વભાવ. અને બીજી એક ખાસ વાત આમાં એક સમજવાની એ છે, જે લખ્યું જેમ કોઈને જ્ઞાન દર્શન આદિ વા વર્ણાદિક, આ બે શબ્દ વાપર્યા. તો જ્ઞાન દર્શનાદિક એ ગુણ, વર્ણાદિક એ ગુણ, અને જ્ઞાન દર્શનાદિક ની આગળ લખ્યું છે જો આ જાણપણું છે, એ એની પર્યાય. વર્ણાદિક ની આગળ લખ્યું છે શ્વેત વર્ણ, એ એની પર્યાય. એટલે ગુણ અને પર્યાય એ બંનેને ત્યાં બતાવે છે. એમ પૂરું વિશેષ પૂરેપૂરું જ્ઞાન છે એવું નથી કે એમાં પડતા નથી, પણ આ સમજીને જાણીને પછી એને અસાર સમજ્યું છે. અધૂરું જાણીને નહીં, પૂરેપૂરું જાણ્યું અને અસાર જાણ્યું. ઇત્યાદિ પ્રતીતિ તો હોય, પરંતુ જ્ઞાન દર્શન આત્માનો સ્વભાવ છે, અને હું આત્મા છું તથા વર્ણાદિક પૂતગલનો સ્વભાવ છે, અને પૂતગલ મારાથી ભિન્ન જુદો પદાર્થ છે. એ પ્રમાણે પદાર્થનું શ્રદ્ધાન ન હોય તો ભાવનું શ્રદ્ધાન કાર્યકારી નથી. વળી હું આત્મા છું એવું શ્રદ્ધાન કર્યું, પણ આત્માનું સ્વરૂપ જેવું છે તેવું શ્રદ્ધાન ન કર્યું તો ભાવના શ્રદ્ધાન વિના પદાર્થનું શ્રદ્ધાન પણ કાર્યકારી નથી. જે શબ્દ છે ને આત્મા, એ આત્મા શબ્દ માટે આત્મા શબ્દનો જે ભાવ છે, એ ભાવ જો એને ગ્રહણ કરેલો હોય તો હું આત્મા છું એનું ફળ સુખમય હોય, નહીં તો કઈ ન હોય, ખાલી સાંભળ્યું વિકલ્પ થયો, ફળ ન ચાલ્યો. હું તમારા માટે પાણીનો ગ્લાસ આપતો એ સાંભળ્યું, દાદા કીધું તમારા માટે આ દૂધનો ગ્લાસ છે, તો દૂધ શબ્દ પણ આજે એનો ભાવ ગ્રહણ કર્યો, તો એ ભાવ ગ્રહણ, એ શબ્દ જે સાંભળ્યો પણ એમાં ભાવ ગ્રહણ થયો, તો પેલા કરતા વધારે ચડિયાતું છે, આ શ્રેષ્ઠ છે, એ બધું એને જાણ્યું કે ભાવને ગ્રહણ કર્યો, ખાલી શબ્દ નહીં. એ દ ને દીર્ઘ ને એવી રીતે કરીને પછી ધ ને એમ નહીં, આ એનો ભાવ. એવી રીતે આત્મામાં પણ આત્મા શબ્દ કહેતા આખો ભાવ ગ્રહણ થાય, એ પ્રયોજનનું છે, ભાવ ગ્રહણ થાય. આત્મા શબ્દ કહેતા એ આત્માનો ભાવ ગ્રહણ થાય, એટલે કે
देह प्रमाण होवा छता पण जे ज्ञान प्रमाण छे आ एनो भाव ग्रहण थयो। हवे ए देह प्रमाण नहीं, हवे ज्ञान प्रमाण छे। ज्यां ज्यां पण देह छे त्यां हूँ छू एम नहीं, ज्यां ज्ञान छे त्यां हूँ छू। कारण के देह थी ज्ञायक सुधी पहोंचातुं नथी, ज्ञान थी ज्ञायक सुधी पहोंचाय छे। ज्ञान थी ज्ञायक सुधी, ज्यां ज्यां ज्ञान त्यां हूँ, हूँ ज्ञान प्रमाण छू, हूँ देह प्रमाण नथी। कारण के देह प्रमाण मां पण जे नास्ती छे एने एना कारणे पोतानी सत्ता मानी, मारी सत्ता परना कारणे नथी। मारू मापदंड क्यारे परना कारणे न होई शके, मारे कोई परनी जरूर नथी, हूँ पोते ज परिपूर्ण छू, हूँ ज्ञान प्रमाण छू, हूँ भगवान आत्मा ज्ञान प्रमाण छू। ए अहीं के छे भाव ग्रहण करे। एवू श्रद्धान कर्यू पण आत्मानु स्वरूप जेवू छे तेवू श्रद्धान न कर्यू तो भावना श्रद्धान विना पदार्थ श्रद्धान कई कार्यकारी नथी। माटे तत्व सहित अर्थ नु श्रद्धान होय तेज कार्यकारी छे। यथार्थ पाछू जेवू वस्तु स्वरूप छे एवू ज पूरेपूरु सर्वांग स्वरूप जाने। तो न्यूज़पेपर में एक बार मैं वाँची तू एक प्रश्न लिखे तू के लालू प्रसाद यादव नी चड्डी मां के विछी घुसी गयो तो बताओ के शु हाल थया छे। एना एम बधुं एम प्रश्न लिखे शु हाल थया छे। विछी એટલો ઝેરીલો પછી અને છેલ્લે લખ્યું હતું નીચે એ કઈ ન થયું, એ ચડ્ડી તો દોરી પર સુકાતી, એવું થોડું એટલે એનો ભાવ ખાલી એટલું લખ્યું કે જતો રહ્યો વિચ્છી અંદર, પણ વિચ્છી અંદર ગયો પણ એ તો ભાઈ સુકાતી હતી, ભીની હતી, તો જે પૂરેપૂરું ન જાણે આ એ સર્વાંગ નો અર્થ એ ખાલી એક અડધા શબ્દ જાણી લીધા એનાથી કામ નહીં ચાલે, પૂરેપૂરું સ્વરૂપ જાણવું, અધૂરામાં તો ગડબડ થવાની સંભાવના છે, એ ખોટો ભ્રમ થવાની સંભાવના છે। એટલે આમાં જે શબ્દ વાપર્યો છે ને કે તત્વ સહિત અર્થનું શ્રદ્ધાન આ પરિપૂર્ણ તેજ કાર્યકારી છે, અથવા જીવાદિકને તત્વ સંજ્ઞા પણ છે અને અર્થ સંજ્ઞા પણ છે, તેથી તત્વાર્થ તત્વાર્થ તત્વ મેવાર્થ તત્વાર્થ તે તત્વ છે, જે તત્વ છે તે જ અર્થ છે, તેનું શ્રદ્ધાન તે સમ્યક દર્શન છે। આ શ્રદ્ધાનું બળ બતાવે છે કોના કોનામાં કે પરિવર્તન કરવા જશો, જગત આખું જ્ઞેય છે, આ વસ્તુ મારા જ્ઞાનમાં નહીં જોઈએ, આ વસ્તુ મારા જ્ઞાનમાંથી હટી જાય, એમ નહીં, જે છે જેને શ્રદ્ધા હોય ને એને એમ નહીં લાગે કે આ હટી જાય, જેને શ્રદ્ધા હોય એને એમ ન લાગે એવો ભાવ પણ ના આવે કે આ મારી સામેથી હટી જાય, જેને ખબર છે કે એ ત્યાં જ છે ને અહીંયા નથી, અહીંયા નથી, અહીંયા એનો પ્રવેશ જ નથી, સંભવ જ નથી, એવી શ્રદ્ધા છે તો હવે એ ભાવ નહીં આવે કે આ હટી જાવ હટી જાવ એમ નહીં। તો જેમ વસ્તુ નાથી વસ્તુથી દૂર ભાગવાનો વિચાર નથી આવતો, કારણ કે શ્રદ્ધા છે એ તો તેનામાં છે અહીંયા નથી, એવી રીતે વિકલ્પોની ઉત્પત્તિ થાય એમાં પણ એ જાગૃતિ કે વિકલ્પ વિકલ્પમાં છે અહીંયા નથી, અહીંયા તો માત્ર જ્ઞાન છે, એટલા માટે હવે વિકલ્પ હટી જાય એવો ભાવ નહીં આવે, હટી જાય એવો ભાવ તો એને આવે જેણે હજી એને ત્યાં નથી માન્યા અહીંયા માન્યા। આ જ વિચાર જેને રહે છે ને એ જ વિચાર આપો ભાવથી સમજવા જેવું છે કે આ જ વિચાર અનુભૂતિમાં પરિણમે છે, ગમે તે કે ગમે તે કથન કરે ગમે તેવા વાક્યો કથનો કમેન્ટ કાંઈ પણ બહારમાં જગતમાં થાય બધું ઇગ્નોર બધું ઇગ્નોર, એને કોઈ શબ્દો કોઈ કોઈ પ્રભાવ જ ન પડે, એ પોતે પોતાનામાં જ એટલો સ્થિર કે બસ હું જાણનાર છું હું જાણનાર છું, આ શું વાત કરો છો ખાલી જાણવું જાણનાર, ઘણા લોકો મારા સાથે ને ખાલી તમારે ખાલી બોલવું છે આત્મા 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 કરવું કાંઈ નથી, એ પણ એને અસર ન કરે, ઠીક છે ઠીક છે, કારણ કે એ જે તમારે તો ખાલી બોલવું છે કરવું કઈ નથી, આ આત્મામાં ઉત્પન્ન થવા વાળો વિકલ્પ જ્યારે આ જ્ઞાનમાં પ્રવેશતો જ નથી પ્રવેશી શકતો નથી, એ તો એના વિકલ્પ થયા બીજા આત્માના વિકલ્પ થયા, કે તમારે ખાલી બોલવું છે બોલવું છે એ અહીંયા ક્યાં પ્રવેશ્યું, અને ચૂપચાપ સહજ સંભાવે એને જે જાણ્યું
બસ આનું નામ સામાયિક, આ સંભાવ, અને આનું નામ ધર્મ. બેમાં આવી નિંદા પણ થઈ અને અરે વાહ, તમે તો બહુ ભગવાન આત્માની બહુ સરસ વાત કરી, બહુ સરસ વાત કરી, એ બંનેમાં. કારણ કે એ પણ વિકલ્પ સામાવાળાનો, આ વિકલ્પ જયારે આમાં પ્રવેશતો નથી તો સામાવાળાના પ્રશંસાના વિકલ્પ પણ મારામાં ક્યાં પ્રવેશ્યા. આ એક પળ માટે જાગૃતિ આવે ને તો ઘણા વિકલ્પ શાંત થઈ જાય. એક સમય માટે પણ જો જાગૃતિ રહી તો વિકલ્પની જેમ હારમાળા ગોઠવાય ને તો થોડો વિરામ તો મુકાઈ જાય, પણ નથી. એની કન્ટિન્યુટી ન રહેવાનું એક જ કારણ છે, એક જ કારણ છે, અત્યારે પોતાના પુરુષાર્થની નબળાઈ છે. પુરુષાર્થની નબળાઈ છે, ઉબકા નથી આવતા હવે આ ક્ષણિકને ભોગવતા ભોગવતા. બસ હવે બહુ થયું એમ નથી લાગતું, બસ હવે બહુ થયું. સાધનો બધા ભાવમાં અલગ અલગ હતા, નિમિત્તો બધા ભાવમાં અલગ અલગ હતા. આજ જાતિ સ્મરણ જ્ઞાનમાં જાણ્યું કે ભૂતકાળમાં ગયા ભાવમાં મારી પાસે આ પણ હતું, ને હું રાજા પણ હતો, ને હું સૈન્ય વાળો હતો, હું રાણીઓ વાળો હતો, રાજકુમારો હતા, આ બધું હતું. અને જ્યારે દેહ છૂટતો હતો ત્યારે બધા કહેતા હતા ચિંતા નહીં કરો, અમે તમારી સાથે છીએ, સાથે છીએ, સાથે છીએ. આવું જ્યારે મને જાતિ સ્મરણ થયું ત્યારે એ વાતનો ખબર પડી કે કોઈ દેહ છૂટતો ત્યારે કોઈ કામમાં નતા આવ્યા, તો આ આટલા જે લોકો છે જે એના માટે ધારણા બંધાયેલી છે કે આ બધા છે ને, હું એકલો ક્યાં છું, આ બધા છે ને, આ બધા છે ને, આ કોઈ કામમાં નહીં આવે. કારણ કે ગયા ભાવનો અનુભવ એનો સાક્ષી છે, એટલે જાતિ સ્મરણ જ્ઞાનથી અહીં એ જીવ આમાં ફસાતો નથી. એ ભૂતકાળનું જે યાદ આવે એનું આ ફળ છે. શાસ્ત્રમાં ખાલી જાતિ સ્મરણનું એ નથી કે હું ક્યાં હતો ને શું હતો એની મજા લે કે અરે હું તો રાજા હતો, અરે ત્યાં પણ અસારતાની મને પૂરેપૂરી યાદ આવી કે આ બધું હતું પણ આમ નામ છૂટી ગયું અને કોઈ બચાવી ન શક્યું, બધા જ અશરણ છે, એકમાત્ર ત્રિકાળી ધ્રુવ ભગવાન આત્મા શરણ છે. એ દ્રઢતા એ ગયાન ભવના સ્મરણ ના બળે આવી. અનિત્યતા એ હવે રાહ જોવાની જરૂર નથી. એટલા માટે તો જાતિ સ્મરણ જ્ઞાનને મહાવીર ભગવાન આના ઉપર બહુ જોર આપ્યું છે. દિવ્ય ધ્વનિમાં આ આ જાતિ સ્મરણ ઉપર તો બહુ જોર આપ્યું છે. એક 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 વાર પણ તમને જો એ ખાલી યાદ પણ આવે ને કે ગયા ભાવમાં આ બધું તમને સ્મરણ થયું, તમને તરત જ બધી ક્ષણભંગુરતા, બધા જ સ્વાર્થના સગા, બધું તમને દેખાયું, ત્યાં તમને લાગશે જે ભૂલો બધી મેં ત્યાં કરી હતી એ જ અત્યારે આ ભાવમાં કરી રહ્યો છું. જેના માટે હું આમ વિચાર કરું છું કે અત્યારે તો આટલા સપના તો મારા પૂરા થયા છે, આટલું પૂરું થાય બસ, પણ એ વિચાર કરે કે ગયા ભાવમાં આ બધું જ થઈ ગયું હતું, પણ મળ્યું તો કઈ નતું. એ જાતિ સ્મરણથી પર સ્મરણ તો કરે, આ કોઈ કામમાં આવવાનાથી, જે શરણ જેને હું કહું છું, જેને મેં માન્યા છે કે આ કોઈ કામમાં આવશે એટલે એની સાથે રહું છું. અજ્ઞાન દશામાં એકાંતનો વાસ કેમ પસંદ નથી? કારણ કે કર્તૃત્વ બુદ્ધિનો બોજો અંદર એટલો બધો છે, ખોટું ઘણું બધું થાય છે એમ લાગે, ખોટું ઘણું બધું થાય છે, ખોટું ઘણું બધું થાય છે. અને હું જો એકલો રહેતો હો તો જે કાંઈ ખોટું થયું બધું આળીઓ ગાળીઓ મારા ઉપર આવશે, મેં કર્યું, એટલે મારે આજુબાજુમાં કોઈ જોઈએ જેના ઉપર હું કહી શકું તમારા કારણે છે, તમારા કારણે છું. એકાંત એટલે પસંદ નથી, કોઈના ઉપર નાખવા માટે કોઈક તો જોઈએ ને, કે તમારા કારણે થયું એકાંત. અને એકલો રહી તો ખબર પડે ઘરે આમાં તો કોઈ નથી, હું જ જવાબદાર છું, બીજો કોઈ નહીં. એટલે એકાંત એટલે પસંદ નથી કારણ કે કોઈ જોઈએ, કોઈક જોઈએ છે, અને કોઈ બાજુમાં હોય તો હૂફ લાગે છે, આ છે ને, આ છે ને, એટલે જ તે આ બધું હતું, કોઈ બચાવી નતું શક્યું, કોઈ બચાવી. અને એ પણ એવા એવા વૈદો હતા, એવા હકીમો હતા, એવા એવા જે વચનો આપતા હતા, ચિંતા નહીં કરો, કઈ નહીં થવા દઈએ, કઈ નહીં થવા દઈએ, કઈ નહીં થવા દઈએ. અને જયારે યાદ આવે છે કે રાજાનું શરીર પણ એ સિંહાસન પર એવી રીતે ઢળી પડ્યું હતું, એ જયારે યાદ આવે છે ત્યારે આ ભવનું આ જે અનિત્ય શરીર એ નિયમથી અશરણ છે અને સંસારમાં ક્યાંય સુખ નથી, તેથી એકત્વ સ્વરૂપ ભગવાન આત્મા જ એકમાત્ર સાર છે. અનિત્ય ભાવના પણ થઈને, અશરણ ભાવના પણ થઈ, સંસાર ભાવના થઈને, એકત્વ ભાવના થઈ, ને એક આત્મામાં લીન થવા માટે આ બધા પરથી છૂટું પડીને
આ અન્યત્વ ભાવના પણ થઈ અને એમાં સૌથી પહેલા આ શરીરથી એની અશુચિપણાને જાણીને આ અશુચિ ભાવના પણ થઈ અને આ શરીર જ નહીં શરીરમાં થતા જે આશ્રવના જે રાગના ભાવ તે પણ હું નહીં અને આ ભાવ છૂટી જાય ને સંવર નિજરાના ભાવ પણ હું નહીં એ ભાવ પણ હું નહીં એ ભાવ પણ હું નહીં કારણ કે હું કોણ કારણ કે હું તો આ જે ત્રણ લોક છે તે પણ હું નહીં એમાં ચૈતન્ય લોક તે હું આ જે ચૈતન્ય લોક તે હું એ લોક ભાવના થઈ અને આવો જયારે બોધ પ્રગટ થયો એ બોધિ દુર્લભ ભાવના થઈ ત્યારે બારમી એને ધર્મ ભાવના પ્રગટ થઈ ત્યારે પોતે ધર્મ પ્રગટ્યો આ પોતે બસ પરિપૂર્ણતાને પામ્યો ત્યારે એટલે ભૂતકાળનું એકવાર સ્મરણ અનુભવને યાદ કરીને આ સ્મરણ સહજ નેચરલ કેટલા જીવોના એવા શાસ્ત્રોમાં દ્રષ્ટાંતો આવે છે આ પૂર્વના સ્મરણના બળે તેવી કૃપાઉદયને પણ જાતિ સ્મરણ એ જાતિ સ્મરણ ખાલી આપણે આજ સુધી ભવને જ માન્યું હતું કે ભવ યાદ આવી ગયા ભવ યાદ આવી ગયા પણ ભવ એટલે આખું જીવન જે જે બધી ભૂલો એ જ રિપીટ કરી રહ્યો છું હવે નથી કરવી એ ભૂલ પાછો વળે છે એટલા માટે જાતિ સ્મરણ જ્ઞાન સમ્યક દર્શનનું કારણ બને છે એટલે કારણ બને છે બહુ સૂક્ષ્મ વાત છે એના ઉપર તમે વિચાર કરશો તો ખબર પડશે કે આમાં ક્યાંય પણ અટકવા નથી અટકવાનું જ્યાં જ્યાં થાય છે ત્યાંથી આપણને પાછા વાળી દે છે જાગૃત એલર્ટ કરાવી દે છે સ્ટોરી એકની એક જ રહે છે સ્ટોરી એકની એક જ રહે છે ગમે ત્યાં ગયા ત્યાં એકની એક સ્ટોરી રહી એક સ્ટોરી રહી અને એને તો કરવા યોગ્ય માન્યું ભારતમાં જન્મ્યો તો શું એમ નહીં કેવું કે ભારત મારો દેશ છે ને બધા ભારતીયો મારા ભાઈ બહેન છે એક જ સ્ટોરી રહી છે પાકિસ્તાનમાં જન્મ્યો તો પાકિસ્તાન મારો દેશ છે ને બધા પાકિસ્તાની મારા ભાઈ બહેન છે સ્ટોરી એક જ રહી છે જ્યાં ગયો ત્યાંનો ગુલામ થઈને રહ્યો ત્યાંથી જુદો થઈને પોતાના સ્વરૂપનો એને વિચાર ન કર્યો જ્યાં ગયો ત્યાં બંધાઈ ગયો ગયો ભલે પણ બંધાઈ ગયો એ દોષ છે કારણ કે રેત તો લોકમાં જ ક્યાંક રેત તો લોકની બહાર તો ક્યાંક જાત નહીં લોકમાં જ રેત પણ એનું બંધન ને એનો માલિક નથી થયો હું મુંબઈમાં રહું છું પણ મુંબઈનો માલિક નથી થયો મહારાષ્ટ્રમાં રહું છું પણ મહારાષ્ટ્રનો માલિક નથી થયો એમાં શરીરરૂપી જેલમાં પણ રહું છું પણ આ શરીરનો માલિક નથી થયો જેમ હાથ હલતા પગ હલતા માથું હલતા જે 24 કલાક જે ધારણા કે બસ આ હું આમ કરું છું હું આમ કરું છું એક એક સમયે એવી જાગૃતિ રહી કે જ્ઞાન જાણનાર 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 દરેક સમયે જાણનાર એ જે જાણનાર એવો જે ભાવ શરીરની ક્રિયા ચાલતી રહેશે એને કરવાનો પણ ભાવ નહીં આવે ને રોકવાનો પણ ભાવ નહીં એ ચાલતી રહેશે પણ જે જાણપણાને એટલી મહત્તા આપી કે આ ક્રિયાઓ હવે ગૌણ થઈ ગઈ એટલો એ જાણપણામાં ઊંડો ઉતર્યો શાસ્ત્રમાં આવે છે ને પોતાની પત્નીને ભૂલી ગયા હતા તું કોણ જમવાનું લઈને જયારે આવે ને ત્યારે તું કોણ એવો જ્ઞાન સ્વરૂપમાં લીન થયો એવો જ્ઞાન સ્વરૂપમાં લીન દિનેશ કાકાનો ફોન આવ્યો મને વાત કરી મને વરસાદ છે કે નહીં કે ત્યાં એટલે મંગળવાર મેં તું મને તો કીધું ખબર નથી તું જસ્ટ હમણાં સાધનામાંથી ઊભો થયો 2 દિવસથી કીધું ઘરવાળાને પૂછજો વરસાદ છે કે નહીં એટલે મેં કીધું બહાર વરસાદ છે કે નહીં કીધું 2 દિવસથી ફોન આવ્યો છે કે હે તમને વરસાદની ખબર નથી તું ના કીધું ખબર નથી રહેતી તો કહેતો કે મને નથી રહેતી સવારથી ઓફિસમાં જાઉં ને એવો લીન થઈ જાય ને ઘરે ફોન કરીને પૂછો વરસાદ છે કે નહીં તલ્લીનતા તો બધે જ તલ્લીનતા અધિક શક્તિ બધામાં છે કે ઘરે ફોન કરો તો પત્ની એમ જ કે આંટી કે શું કે મને ફોન કરીને પૂછો તમે દેખાતો નથી કે વાત પણ કે આમાં કામમાં એટલો ગોતાઈ ગયો કે ખબર નથી વરસાદ છે કે નહીં વાત તો એક છે તમારી આદત તો એ જ રહી બધાને વરસાદ છે કે નહીં એ જ પૂછવાની મને છે ને ઘરે છે કે પણ તલ્લીનતા જે છે તલ્લીનતા જો તમારી હોય તો બહારમાં તમારો ઉપયોગ ભલે ખબર પણ નહીં રહે હા રસ નથી અને ત્યાંનો જો રસ છે તો કોણ આવી ગયું કોણ જતું રહ્યું કઈ ખબર નહીં રહે એની વિસ્મૃતિ કરવી નથી પડતી એ વિસ્મૃતિ થઈ જાય છે એટલો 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 ઇન્વોલ્વ હોય કારણ કે એને મહત્તા ન આપી એટલા માટે થઈને એ ખબર પણ ન પડી ધ્યાન પણ ન આવ્યું મહત્તા હોય તો બધું જ ધ્યાનમાં આવે છે બધું જ યાદ આવે છે બધું વિચારોમાં આવે છે
છે ને બધી તમારે તો આજે પાર્ટીમાં જાય, લગ્નમાં જાય, કઈ સ્ત્રીએ ક્યારે કયા લગ્નમાં કઈ સાડી પહેરી હતી કે બધું યાદ રાખે છે કે આને તો તમે આ પછી પહેરી કે આ તો તે દિવસે પહેરી હતી. એને એટલું બધું યાદ રહે, પોતાનું યાદ ના રહે ને બીજાનું યાદ રહે. રસ છે બસ, પ્રાયોરિટી આપી છે. જે જે વસ્તુની પ્રાયોરિટી હોય તો કેમ એ વિચારોમાંથી જાય, બધું સ્ટોર થાય છે અંદર. આ ન્યાયકની મહિમા હશે તો સંસ્કાર અત્યારે બેઠા બેઠા સ્ટોર થઈ રહ્યા છે, થઈ રહ્યા છે. એક વાત નિશ્ચિત સમજજો કે જ્યારે પણ પ્રાપ્તિ થશે ત્યારે આ જ સંસ્કારનું બળ ત્યાં ઉદયમાં આવ્યું હશે. એક વાત પાકી છે, આ જ સંસ્કારનું બળ ત્યાં એટલું ઉદયમાં આવ્યું હશે. જ્યારે થશે ત્યારે તેથી મારે શું, હું તો ન્યાયક છું. એ ઉદયમાં આવશે પણ તેથી મારે શું, હું તો ન્યાયક છું. બોલ ત્રિકાળીનું પાછું અંદરની સ્પર્શના વારંવાર બોલતા હો, ભલે તમે ભલે વારંવાર બોલો, હામાં હા પણ પાડો, તમે પામશો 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 ને પામશો. તમારા જેવા જીવ નહીં પામે તો કોણ પામશે? ત્યારે પણ એ જાગૃતિ, હું તો ત્રિકાળ સ્વયં પ્રાપ્ત તત્વ છું. તમે સાંભળો છો, પરિપૂર્ણ છો, ત્યારે પણ અંદર જાગૃતિ છે. અને આ જાગૃતિનું નામ છે દ્રવ્ય દ્રષ્ટિ. અને પેલામાં જો ભળ્યો તો એનું નામ છે પર્યાય દ્રષ્ટિ. સાંભળતો હોય બધું, બોલતો હોય બધું, દ્રષ્ટિમાં હોય પરિપૂર્ણ, એનું નામ દ્રવ્ય દ્રષ્ટિ. એનું નામ દ્રવ્ય દ્રષ્ટિ છે. બહુ આ એ અર્થ વડે કોઈ ઠેકાણે તત્વાર્થ તત્વ શ્રદ્ધાને સમ્યક દર્શન કહેલ છે, વા કોઈ ઠેકાણે પદાર્થ શ્રદ્ધાને સમ્યક દર્શન કહેલ છે. આ વાત છે ને સમયસારમાં જે પદાર્થની વાત છે, નવ નવ છે ને, નવે નવ નવ પદાર્થ, ત્યાં વિરોધ ન જાણવો. એ વાત છે ને, તત્વ સાત છે ને પદાર્થ નવ છે, બે વાત તો એક જ છે. હા, પાપ પુણ્ય છે, પાપ પુણ્ય છે. પેલામાં ગર્ભિત છે, સાતમાં જ બે આશ્રમમાં જ પુણ્યાશ્રમ પાપાશ્રમ, પુણ્ય બંધ પાપ બંધ, એ ગર્ભિત છે. કીધું ને, પાંચ નોટ દસ દસ ની છે અને બે નોટ વીસ વીસ ની છે, નેવું રૂપિયા છે. પાંચ દસ દસ ની છે અને બે વીસ વીસ ની છે, નોટ સાત છે, અમાઉન્ટ નેવું રૂપિયા છે. અને કોઈ પાસે નવ નોટ છે દસ દસ ની, અમાઉન્ટ નેવું રૂપિયા છે. નોટમાં કાઉન્ટ કરીએ તો ફરક છે પણ અમાઉન્ટ સેમ છે. આ સાત તત્વો હોય કે નવ તત્વો હોય, એક જ છે. એને છૂટા પાડીને બતાવ્યા છે, અત્યારે છૂટા મળતા નથી ને બધા, એટલે એમ કે આ સાત ના નવ કરીને સમજાવ્યા, ભેદ પાડીને નવ કરીને, પુણ્યાશ્રવ પાપાશ્રવ, પુણ્ય બંધ પાપ બંધ. એ પ્રમાણે તત્વ અને અર્થ એ બે પદ કહેવાનું પ્રયોજન છે, પ્રયોજન છે. આ હવે તત્વ સાત જ કેમ છે એ સમજો. તત્વાર્થ તો અનંત છે અને તે બધા સામાન્ય અપેક્ષાએ જીવ અજીવમાં ગર્ભિત થાય છે, માટે બે જ કહેવાતા અથવા અનંત કહેવાતા. આશ્રવાદી તો જીવ અજીવના જ વિશેષો છે, તો તેમને જુદા કહેવાનું શું પ્રયોજન? એ છે આજે આશ્રવ બંધ સંવર નિર્જરા ને મોક્ષ એ જીવની અવસ્થાઓ છે. જે અજીવ છે એ અજીવના ડિટેલમાં ન ગયા, પણ જીવના તો ભેદ સમજવા જરૂરી છે. એ પોતાના ભેદ છે ને, એટલે એક ભારત દેશ છે એ જીવ, અને એ સિવાયનું બધું જ પરદેશ એ અજીવ. હવે ભારતમાં કેટલા રાજ્ય છે એમાં કેટલા, એ બધું ડિટેલમાં જે જાણે તો પોતાનું પૂરું પૂરું સ્વરૂપ જાણ્યું, ભેદોને જાણે તો. હજી અમેરિકામાં કેટલા સ્ટેટ છે ને ક્યાં શું છે ન જાણે તો ચાલશે, પણ આ પોતાનું તો પેલા જાણે. એટલે જીવ તત્વના ભેદો જે આ ભાવો, આશ્રવના ભાવ, બંધના, સંવર નિજરા ને મોક્ષના, એની વાત કરી છે. પોતાનું વિશેષ સ્વરૂપ જાણે. જો અહીં પદાર્થ શ્રદ્ધાન કરવાનું જ પ્રયોજન હોત તો સામાન્યપણે વા વિશેષપણે જેમ સર્વ પદાર્થોનું જાણવું થાય તેમ જ કથન કરત, પણ એ પ્રયોજન તો અહીં છે નહીં. અહીં તો મોક્ષનું પ્રયોજન છે. તેથી જે સામાન્ય વા વિશેષ ભાવોનું શ્રદ્ધાન કરતા મોક્ષ થાય
तथा जेना श्रद्धान कर्या विना मोक्ष न थाय तेनुज निरूपण अहीं कर्यु। એટલે બધા ડિટેલમાં ન ગયા, અજીવના તો ઘણા ભેદ હતા પણ જેનું આ પાસે આપણે પ્રયોજન નહોતું એની આ વાત ખાસ છે। જીવ અજીવ એ બે તો ઘણા દ્રવ્યોની એક જાતિ અપેક્ષાએ સામાન્ય રૂપ તત્વ કયા, એ બંને જાતિ જાણતા આત્માને સ્વપનનું શ્રદ્ધાન થાય ત્યારે પરથી ભિન્ન પોતાને જાણી પોતાના હિતના અર્થે મોક્ષનો ઉપાય કરે તથા પોતાથી ભિન્ન પરને જાણે ત્યારે પરદ્રવ્યથી ઉદાસીન થઈ રાગાદિક છોડી મોક્ષ માર્ગમાં પ્રવર્તે। આ આદિક શબ્દ વાપર્યો છે ને એને વાતને બતાવે છે, એ ઉદાસીનતાને બતાવે છે। ખાલી રાગને છોડીને નહીં, કારણ કે રાગને છોડે તો દ્વેષ થયો, રાગાદિક ભાવને છોડ્યો એટલે ઉદાસ થયો, ઉદાસીનતાનો આ અર્થ છે। ઈચ્છા પણ નહીં અને નાહા પણ નહીં, ના પણ નહીં એમ। કોઈ સભાનું સંચાલન ચાલતું હોય અને લોકો મારા ફોટા પાડે તો મને શોખ નથી, અને કોઈ ફોટા કેમેરાથી પાડતું હોય ઘડીએ ઘડીએ ક્લિક કરતું હોય, અરે ભાઈ ચાલો નીચે બેસી જાઓ ભાઈ, ડિસ્ટર્બ શું કરો છો, આ રાગ નથી પણ આ દ્વેષ છે પાડે છે, એમાં ઉદાસીનતા એનું કે પાડવાનો પણ ભાવ નથી, કોઈ પાડે તો એને રોકવાનો ભાવ નથી, આ બે નહીં, રાગે નહીં ને દ્વેષે નહીં, ખબર પણ નથી પડતી કે પાડ્યા કે નથી પાડ્યા, આ બે એક ઘટનાથી ઉદાસીન, જ્ઞાની સમસ્ત પૂદગલોથી ઉદાસીન હોય છે, આ તો એકની વાત થઈ, સર્વ પરદ્રવ્યોથી ઉદાસીન। આજે કૃપાદેવ છે ઉદાસીન વૃત્તિ કરી, આ વાત સમજવા જેવી છે। આ જે વાત છે ને એટલી મહત્વની વાત છે ને, જો તમે એનો ભાવ ગ્રહણ કર્યો છે તમને આ અંદરમાં ગુંજશે, ઊંઘ ન આવવા દે એવી આ વાત છે। ઊંઘ ઉડાડી મૂકે કે બસ ભગવાન આત્મા ભગવાન આત્મા ભગવાન આત્મા, હું જ્ઞાયક છું જ્ઞાયક છું જ્ઞાયક છું, આ જ્ઞાનરૂપી દર્પણમાં જગતના વૈભવો કે ઇન્દ્રોના ભોગો એ પ્રતિબિંબિત થાય તો શું એ જ્ઞાનમાં મળ્યા નહીં ને। એવી રીતે જે આ વિકલ્પો છે, જે હું જ્ઞાયક હું જ્ઞાયક એ મળતા નથી તેથી એની મહિમા એટલે નથી, કારણ કે મારામાં પ્રવેશતા નથી, એટલે પેલા જે એવો ભાવ, અરે ક્યારે આના આ ભાવ રે, આના આ જ ભાવ રે, આખો દિવસ આના આ જ ભાવ રે, તમે કહો છો ને માસી કે બસ આખો દિવસ ચાર પાંચ કલાક સાત સાત કલાક આખા પ્રવચનની કેસેટ કે તમારી સાંભળે રાખો છો, કેસેટ બીજી કઈ વાત નહીં, બહાર જ નથી કરતી, બહુ સારો દિવસ છે પતી ગયો, આ જે વિકલ્પો થયા કે પતી ગયો, એ જ્ઞાનની કેટેગરીમાં નથી, એ જ્ઞેયની કેટેગરીમાં છે આ ભાવ, એ જાગૃતિ, હવે એમાં પણ રસ નથી, બહુ સારા ભાવ, અરે આવ્યા તો પણ સ્વભાવમાં મળ્યા ન મળ્યા તો પછી હવે કેવા આવ્યા, જેથી મારે શું પ્રયોજન, હું તો જે છું તે છું। રસ પડી જાય, એવો રસ પડી જાય, અને એ રસ એટલો ખતરનાક છે કે ત્યારે જો કોઈ રોકનારા આવે ને કે ચલો આપણે બહાર બેસો ને, ના ભાઈ તમે જાઓ, કારણ કે આનો રસ એવો પડ્યો છે કે હવે આ જ્ઞેય જ મારે જ્ઞાનમાં જણાય, આ જે કેસેટો એક અવાજ આવી રહ્યો છે એ જ જણાય, મારે તમારી બધી વાત મારા જ્ઞાનમાં ન જણાય, આનો રાગ ને આનો દ્વેષ એનું નામ પરથી ઉદાસીન નહીં। ઉદાસીનનો અર્થ એ, સહજ કર્મના ઉદય અનુસારે જેવા વિકલ્પો થાય તે થાય, અને એક શ્રદ્ધાનું બળ કે એ વિકલ્પોનો મારામાં પ્રવેશ નથી તેથી હું એના ભેદોમાં પડવા માંગતો નથી, આ ભાવ સારા ના ખરાબ, કારણ કે જેનો પ્રવેશ જ ન હોય એના ભેદોમાં પણ શા માટે પડું કે કયા સારા ને કયા ખરાબ। આને કહેવાય દ્રવ્ય ઉપરની દ્રષ્ટિ આવી, આને કહેવાય પારિણામિક ભાવની મહિમા આવી, અને એને કહેવાય ઔદયિક ભાવની મહિમા છૂટી।
આ બધા અવદયિક ભાવની મહિમા છૂટી. એક સમાન છો રજકણ કે રિદ્ધિ વૈમાનિક દિવ. આ પણ સમજાવવા માટે છે, ભાવ સમજો. રજકણ હોય કે રિદ્ધિ હોય વૈમાનિક દેવની, તમે જો એમ કહો છો ને, કૃપાળુ દેવનો ભાવ તો આપણને સમજાવવા માટેનો છે, સમજાવવા માટે છે. બાકી રજકણ હોય કે વૈમાનિક દેવની રિદ્ધિ હોય, બે સમાન છે. જેની દ્રષ્ટિમાં બે સમાન છે, પછી આ રજકણ ને રિદ્ધિ ને પણ કમ્પેર ન કરે, કારણ કે એની ક્યાંક તો ભેદ જ. આ રજકણ કેમ લીધું અને રિદ્ધિ જ કેમ લીધી, બીજું કોઈ કેમ ન લીધું? એક આ નીચા નીચું, એક ઊંચા, કોઈ હજી ભેદ તો પડ્યો છે. આ તો સમજાવવા માટે કીધું છે, બાકી તો બધા પૂતગલ જાડ્યા એક સમાન છે. પણ સર્વેમાં એક્ઝામ્પલ આ બેના જ કેમ આપ્યા? કારણ કે અજ્ઞાનીઓને આ બે એક્ઝામ્પલ થી સમજાશે એમ. અજ્ઞાની વાત તમે સમજા ને, વચ્ચેમાં આ લીધું ને આ લીધું, તો આ ને આનું પણ માપદંડ કેવી રીતે કર્યું? જયારે બધું સમાન છે તો પછી તમે આનાથી શરૂઆત કરી અને આનાથી પૂરું કર્યું. ભાવ તમે સમજા ને, પણ જયારે જગતમાં બધા પૂતગલ પરમાણુ એક સમાન છે ને, કોઈ નાનું જ નથી ને કોઈ મોટું જ નથી, તો એ ભાવ જ ન રહી. પણ અજ્ઞાની ની કલ્પનામાં રજકણ છે, અજ્ઞાની ની કલ્પનામાં રિદ્ધિ છે, એને સમજાવવા કીધું છે. બસ બાકી જ્ઞાની માટે તો રજકણ કે રિદ્ધિ નહીં. આ જે બીજું પૂતગલ જાણ્યા એક સમાન, જો એ ભાવ છે, એને સમજો અંદર થી, ભાવ સહિત સમજો તો ખ્યાલ આવશે. બાકી આ સમજાવ, ગુરુદેવ જયારે કહેતા ને કે પૈસો તો ધૂળ છે, એ તો અજ્ઞાનીને સમજાવવા માટે. બાકી પૈસાને ધૂળ શું કામ કહો છો? ધૂળ ને તમે નીચી જાણી, અરે ધૂળ તો ધૂળ છે, એને તમે એટલું ધૂળ ને ધૂળ જાણી, એટલે તો પૈસા તમે એ. પૈસો ધૂળ નથી, પૈસો પૈસો છે, સોનું સોનું છે, ચાંદી ચાંદી છે, ધૂળ ધૂળ છે, જે છે તે જેમ છે તેમ છે, અને સર્વે પૂતગલ છે. પણ અજ્ઞાનીને એની અસારતા બતાવવા માટે એ કીધું કે પૈસો તો ધૂળ છે, એ અસારતા બતાવવા માટે. બાકી તો જો તમે માન્યતામાં એમ માની લીધું ને કે પૈસો તો ધૂળ છે, પૈસો તો ધૂળ છે, સમજવું કે હજી એમાં પેલા રાગ હતો અને હવે આ ધૂળ છે, દ્વેષ. આ ધૂળ છે, મારા ઘરમાં ધૂળ કાઢવાની, તો પૈસો કાઢવાનો છે. જેમ ધૂળમાં એ ભાવ છે કે જો કચરું બરાબર ન સાફ કરે તો એમ લાગે બરાબર નથી કર્યું, તો આ પૈસો ધૂળ છે તો કોઈ કાઢતું કેમ નથી ઘરમાંથી? ધૂળ કેમ કાઢ? ભાવ કાઢતું કોઈ નથી. બહુ સમજવા જેવું છે. જેમ છે આ તત્વ નો અર્થ જ આ છે. તત્વ એટલે એઝ ઇટ ઇઝ, જેમ છે તેમ, જેમ છે તેમ, જેમ છે તેમ. મીઠાઈ તો મીઠાઈ, પકવાન આ બધું તો ઝેર છે, એમ કે એમાં અસારતા બતાવવા માટે દુઃખના કારણો છે બતાવવા. બાકી તો મીઠાઈ તે મીઠાઈ છે, ઝેર છે તે ઝેર છે, જેમ છે તેમ એઝ ઇટ ઇઝ. એક વાર પણ વિકલ્પ લંબાવ્યો કે આ પૈસો તો ધૂળ છે, એટલે કંઈક આને ક્યાંક બીજા સાથે લઈ ગયા, એને એના રૂપે રાખો, આને આના રૂપે રાખો, જે છે તે બધાને, કોઈ સાથે આની આની સાથે, આની આની સાથે, આની કોઈ કમ્પેરિઝન નહીં. આ જે છે તે આ છે, આ છે તે આ છે, આ છે તે આ છે, જે છે તે. અને એટલા માટે જ કીધું કે તમે મહાવીર ભગવાન જેવા પણ થવાની કોશિશ નહીં કરો, કારણ કે એ જે છે તે એ છે, તમે છો તો તમે છો. રામ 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 મળે ત્યારે બધા બોલે, રામના નામની માળા જપે, અને ઘણા લોકો મળતા હોય કે નોટબુકમાં પણ રામ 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 લખે, નોટબુકની નોટબુકો ભરી મૂકે. મુનિ સુવ્રત સ્વામીના કાળમાં રામ થયા, એ રામ પછી બીજા રામ કેટલા થયા? કોઈ નહીં, કારણ કે થઈ જ ન શકે, પોસિબલ જ નથી. અને એ થવાનું સપનું જોવું, આ જ મોટી અજ્ઞાનતા. તમે રામ થવાનું સપનું નહીં જોવું, તમે જે છો તે રૂપે રો, તમે પોતે સ્વયં
તમે સ્વયં, હા તમે સ્વયં અંદરમાં દ્રવ્ય સ્વભાવમાં જે પડ્યું છે એ પર્યાયમાં વ્યક્ત થશે, કારણ કે તમે જ છો. પણ એ જે છે એ તમે નહીં થાવ, એ તો એ થઈ ગયા જે છે તે. મહાવીર ભગવાન પછી કોઈ મહાવીર ભગવાન બીજા નથી થયા, નથી થયા અને થઈ જ ન શકે. એટલે કીધું કે કોઈનો પડછાયો નહીં બનો, તમે પોતે જ તે પોતે સત્તા સ્વરૂપ છો. પડછાયો બનવાની જરૂર શું છે? તમે પોતે પરિપૂર્ણ, આ પરિપૂર્ણતાની વાત છે. ક્યારેક આ વાત આપણે આવી હોય તો એક વ્યક્તિને દેવતાઓ નારાજ થઈ ગયા અને શ્રાપ આપ્યો, જાઓ આથી તારો પડછાયો નહીં. નારાજ થઈ ગયા, જા આથી તારો પડછાયો નહીં પડે. અને આ માણસને હસવું આવ્યું, નવા નવા શ્રાપ આપે છે કે તારો પડછાયો નહીં પણ નહીં પડે તો નહીં પડે. ક્યાં પડછાયાના બળે કોણ જીવે છે? કે હું તો છું ને બસ. અને એમ લાગ્યું પડછાયામાં શું છે? જેવો શ્રાપ મળ્યો ને પડછાયો બંધ થઈ ગયો, પડછાયો પડતો બંધ થયો. ઘરે ગયો, પત્ની જોયું, પડછાયો પડતો કે આ કોણ, આ રીતે તમને શું થઈ ગયું કે આમાં કઈક ભૂત લાગે છે. રસ્તા પર નીકળે, લોકો પોતાના છોકરાને ઘરમાં બોલાવી લે, એ અંદર આવતા અંદર આવતા, આ તો પડછાયા વગરનું, પડછાયા વગરનું, પડછાયા વગરનું. જ્યાં જાય ત્યાં કોઈ બધા ડરે એનાથી. ત્યારે એને ખબર પડી કે અરે પડછાયો ની કિંમત શું છે. પડછાયો હતો પણ એમ લાગતું ને કે પડછાયામાં કઈ છે. ત્યારે ખબર પડી પડછાયો, જેનો પડછાયો ખોવાઈ ગયો હોય એની આવી હાલત થઈ. વિચાર કરો કે જે પોતે જ ખોવાઈ ગયો હોય એની શું સ્થિતિ હશે. અહીંયા તો હું પોતે જ ભૂલાઈ ગયો છું, હું પોતે જ ખોવાઈ ગયો છું કે હું કોણ છું કઈ ભાન નથી. પણ કોઈ વધારે ફરક નથી પડતો, એકબીજાનો ડર કોઈને નથી લાગતો, કારણ કે બધાનો જ પોતે પોતાને ખોવાઈ ગયા છે. કોઈ એકાદાનો પડછાયો ખોવાયો હતો ને બાકીનો હતો એટલે એનાથી ડર લાગતો, અહીંયા તો બધા જ પોતે પોતાને ભૂલી ગયા છે એટલે કોઈ એકબીજાથી ડરતું નથી. ને પડછાયો ખોવાય તો હજી કોઈ બીજાને ખબર પડે, પોતે ખોવાઈ જાય તો પોતાને જ ખબર પડે, બીજાને ન પડે. એટલે પણ ભય નથી, પડી નથી. અને જેને ખબર પડે એને એની પડી નથી. આ એ છે કે કોઈનો પડછાયો નહીં બનો, કોઈનો પણ પડછાયો નહીં બનો. તમે પોતે પરિપૂર્ણ છો, બસ પરિપૂર્ણ છો. કેવી આ મહિમા આવે માસી, કે કોઈ કોઈમાં પછી જવાનું રહેતું નથી કે અરે હું આમના જેવો થાઉં, ભગવાન આદે મારી ભગવાન આપના જેવો થાય. અરે અહીંયા જે પરિપૂર્ણ છે તે છું, તે છું, બસ એના બળ પર થશે. એ થશે આ દ્રવ્ય સ્વભાવ આનો આશ્રય. ક્યાં થયું? હા, તો આ મોક્ષ ન થાય એટલે શ્રદ્ધાન કર્યા વિના મોક્ષ ન થાય એ વાત અહીંયા એ બતાવી છે. હવે આ જીવ અજીવ જે છે ને, જીવ અજીવ એ બે તો ઘણા દ્રવ્યોની, એ પેરેગ્રાફ થી આપણે વિસ્તારથી આવતી વખતે લઈશું. નમો અરહંતાણમ, નમો સિદ્ધાણમ, નમો આયરિયાણમ, નમો ઉવજાયાણમ, નમો લોયે સવસાહું.